हेलो स्टूडेंट्स, तो आजे ड्यूरिंग लॉकडाउन आपने ख्याल छे कि जीटीयू में नवी एमसीक्यूज एक्जामिनेशन नी पेटर्न आवी छे, तो ये नवी एमसीक्यू एक्जामिनेशन नी पेटर्न ने कोप करवा माटे, एनी साथे विथस्टेन्ड करवा माटे सिविल डिपार्टमेंट ना बधा ग्रुपना मेम्बर्से एक नवी यूट्यूब पर चेनल बहार पाड़वानुं थिंक करेलू छे। अने एना बाबतमां अहीं हूँ लईने एक पीपीटी लईने आवेलो छूं, जेमां आखू अमारी चेनलनो इंट्रोडक्शन छे, साथे साथे आपणा जे सिविल इंजीनियरिंगना जे सब्जेक्ट्स छे एमाંયલો એક સબ્જેક્ટ પણ અહીં આપણે કવર કરેલો છે। અમારા જે છે ચેનલ, એ ચેનલનું નામ છે સિવિલ ઈ લર્નિંગ। તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર સિવિલ ઈ લર્નિંગ એ અમારા ચેનલનું નામ છે, અને આ પ્રેઝન્ટર હશે આમાં, એ અહીંયા એના બધા એના નામ અહીંયા સાથે લખેલા છે। સૌથી પહેલાં છે કુંજ મહેતા, હેડ ઓફ ધ સિવિલ ઇન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ। સેકન્ડ છે કેયુર માંડલિયા, લેક્ચરર। થર્ડ છે મિસ્ટર જયેશ પટેલ, લેક્ચરર। અને ફોર્થ છે મિસ્ટર અભિષેક ઠાકર, એ બી લેક્ચરર છે। તો આપણે મેઇનલી જે આ ચેનલ છે એમાં કઈ કઈ વસ્તુ કવર કરવાની છે, બરાબર છે, એ નેક્સ્ટ સ્લાઇડમાં આપણે બતાવેલું છે કે આટલી વસ્તુ છે, આટલા ટોપિક્સ છે, આ આ સબ્જેક્ટ છે જે આપણે આ વિડીયો લેક્ચરની જે સિરીઝ છે એમાં કવર કરવામાં આવશે। સેકન્ડ સ્લાઇડ લખેલું છે આપણે સબ્જેક્ટ ટુ કવર। સબ્જેક્ટ ટુ કવરમાં જે સેકન્ડ સેમિસ્ટરના સ્ટુડન્ટ્સ માટે છે સિવિલ ઇન્જિનિયરિંગને લગતા બે સબ્જેક્ટ છે, એક છે એપ્લાઇડ મિકેનિક્સ અને બીજું છે બિલ્ડિંગ ડ્રોઈંગ। અને ફોર્થ સેમિસ્ટરના સબ્જેક્ટ્સની આપણે વાત કરીએ તો ફોર્થ સેમિસ્ટરના સબ્જેક્ટ્સમાં પાંચ સબ્જેક્ટ્સ આપણે કવર કરવાના છે। ફોર એન એક્ઝામ્પલ છે સ્ટ્રક્ચરલ મિકેનિક્સ, એડવાન્સ સર્વેઈંગ, બેઝિક ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગ, વોટર રિસોર્સ મેનેજમેન્ટ અને સોઇલ મિકેનિક્સ। તો આ સબ્જેક્ટ્સ આપણે આ વિડીયો લેક્ચર ડી સિરીઝમાં કમ્પ્લીટ કરવાના છે, જેમાં તમને ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં તમને એમસીક્યુઝ જોવા મળશે। એમસીક્યુઝના આન્સર સાથે આપેલા હશે અને આન્સરની સાથે સાથે શોર્ટ ટર્મમાં એનું ડિસ્ક્રિપ્શન પણ આપેલું હશે। ડિસ્ક્રિપ્શનથી તમને થોડો ઘણો આઈડિયા આવશે કે આ ટાઈપનું એમસીક્યુ પૂછાય તો તમારે એને કેવી રીતે ડીલ કરવાની, કેવી રીતે એને સોલ્વ કરવાનું ટ્રાય કરવાનું, કયા એમસીક્યુઝ તમારે કઈ મેથડથી સોલ્વ કરવાના થશે, એ આખી આખી વિડીયો લેક્ચરની સિરીઝમાં આપણે કવર કરેલું છે। અને એમાંથી જે આ સ્લાઇડ છે પર્ટિક્યુલર, એમાં આપણે જે ફોર્થ સેમિસ્ટરના સ્ટુડન્ટ્સ છે એના માટેનો જે સબ્જેક્ટ છે સોઇલ મિકેનિક્સ, એ સોઇલ મિકેનિક્સ કવર કરવાનું આપણે ટ્રાય કરેલું છે। ઓલમોસ્ટ બધા જ એમસીક્યુઝ એમાં કવર કરેલા છે, જો એકાદ બે એમસીક્યુઝ રહી ગયા હોય તો તમે તમારા બુકને રિફર કરજો, મોસ્ટલી તો તમારી બુક રિફર કરવી એ જ બેસ્ટ છે, બટ અહીંયા જે એમસીક્યુઝની સિરીઝ છે એમાં તમને થોડો ઘણો આઈડિયા આવી શકે કે આ ટાઈપના એમસીક્યુઝ પૂછાય અને આ ટાઈપનો એનો આન્સર હોઈ શકે। ઓકે સ્ટુડન્ટ્સ, તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ સોઇલ મિકેનિક્સ। સોઇલ મિકેનિક્સમાં ચેપ્ટર 1 થી 4 સુધીના એમસીક્યુઝ, જેટલા મેક્સિમમ પોસિબલ હોઈ શકે એટલા એમસીક્યુઝ મેં બુકમાંથી કલેક્ટ કરેલા છે। થોડા મોડિફાઈડ એમસીક્યુઝ પણ છે અને એમસીક્યુઝના સાથે સાથે આન્સર પણ છે। અહીંયા આપણે જે પાર્ટ 1 જોઈ રહ્યા છીએ, પાર્ટ 1માં મેં ચેપ્ટર 1 થી 4 એમસીક્યુનું સોલ્યુશન આપેલું છે, અને પાર્ટ 2 જ્યારે એમાં હું પછી બીજી વિડીયો અપલોડ કરીશ ત્યારે પાર્ટ 2માં હું ચેપ્ટર 5 થી 8 સુધીના એમસીક્યુઝનું સોલ્યુશન આપી દઈશ। હવે આપણે તમને ખ્યાલ જ છે જેમ કે જીટીયુની જે એક્ઝામિનેશન છે હમણાં મોક ટેસ્ટ આવવાની છે, 30 માર્ક્સની હશે અને 30 મિનિટ્સની હશે, બરાબર છે, તેમાં થ્રુ આઉટ તમારો સિલેબસ કવર થઈ શકે એવી સંભાવનાઓ લાગે છે, કારણ કે આપણે ઓલમોસ્ટ બધો જ સિલેબસ છે એટ મે એન્ડ સુધી લગભગ કમ્પ્લીટ થઈ જવો જોઈએ એઝ પર જીટીયુ ગાઈડલાઇન્સ। તો મારા ખ્યાલ પ્રમાણે 100% સિલેબસ આવશે, તમારે 30 ક્વેશ્ચન્સ અટેમ્પ કરવાના છે, તમને 30 મિનિટ્સ આપવામાં આવશે। તો એ રિલેટેડ થોડા અહીંયા ક્વેશ્ચન્સ મેં પુટ અપ કરેલા છે, મે બી ચાન્સીસ કે આવા ટાઈપના ક્વેશ્ચન્સ આવી શકે, બરાબર છે, તો આપણે પહેલું એની પ્રિપરેશન રાખવી પડે એટલે આપણે અહીંયા બધા ક્વેશ્ચન્સ ટેલી કરીશું। આ જે ક્વેશ્ચન્સ છે એ અત્યારે બધા ઇંગ્લિશ મીડિયમમાં છે, ઇંગ્લિશ લેંગ્વેજ આપણે પ્રિફર કરેલી છે, બટ આના સાથે ગુજરાતી લેંગ્વેજમાં પણ જો તમને આ ટાઈપના બધા ક્વેશ્ચન્સ છે હું જોતા હોય તો હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મૂકી દઈશ, એ લિંક ઉપરથી તમે મારા ડ્રાઈવમાંથી ગુજરાતી મીડિયમના જે છે એમસીક્યુઝનું PDF એ તમે ડાઉનલોડ કરી અને એને રિફર પણ કરી શકો છો। ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ, સ્ટાર્ટ કરશું આપણે ચેપ્ટર નંબર 1 થી, અને ચેપ્ટર નંબર 1નું નામ છે ઇન્ટ્રોડક્શન, બરાબર છે।
હા, અહીંયા એક વસ્તુ તમને કહી દઉં, જે જગ્યાએ મેં ડાર્ક કરેલું છે એટલે કે બોલ્ડ કરેલું છે એમસીક્યુઝમાં, એ બોલ્ડ કરેલું એમસીક્યુ એટલે એનો આન્સર છે, બરાબર છે? તો એ તમારે એક મગજમાં રાખવાનું છે કે બોલ્ડ કરેલું છે એમસીક્યુનો આન્સર છે. અત્યારે તમારી પાસે આન્સર્સ અવેલેબલ હશે એટલે તમને થોડો થોડો આઈડિયા આવી શકે. ચલો પહેલાં ક્વેશ્ચનની વાત કરીએ. ઇન વિચ ફિલ્ડ ધ સ્ટડી રિલેટેડ ટુ ધ બિહેવિયર એન્ડ યુઝ ઓફ સોઇલ ઇઝ કન્ડક્ટેડ ઇન ધ બ્રાન્ચ ઓફ સિવિલ એન્જિનિયરિંગ એઝ અ મટીરિયલ ઓર એઝ અ સિવિલ એન્જિનિયરિંગ મટીરિયલ, બરાબર છે? કે કઈ ફિલ્ડમાં, ગુજરાતી ટ્રાન્સલેટ, કઈ ફિલ્ડમાં સોઇલનું બિહેવિયર અને સોઇલના યુઝનું આપણે એનાલિસિસ કરીએ છીએ, એનો અભ્યાસ કરીએ છીએ, એ ફિલ્ડનું નામ શું છે અથવા તો એ ફિલ્ડને શું કહેવામાં આવે છે? ઓપ્શન જોઈએ, ચાર ઓપ્શન્સ આપણી પાસે અવેલેબલ છે. સોઇલ એન્જિનિયરિંગ એ, સોઇલ મિકેનિક્સ બી, જીઓટેકનિક્સ સી અને ડી, ઓલ ઓફ ધી અબો. અને આપણે જે રાઇટ આન્સર છે એ શું છે? ઓલ ઓફ ધી અબો, વિચ મીન્સ કે સોઇલ જી છે જેનું આપણે એનાલિસિસ કરીએ છીએ એ બ્રાન્ચને સોઇલ મિકેનિક્સ પણ કહેવામાં આવે, સોઇલ એન્જિનિયરિંગ પણ કહેવામાં આવે, જીઓટેકનિક્સ પણ કહેવામાં આવે, બરાબર છે? યાદ રહેશે, એક જ જે બ્રાન્ચ છે એના ત્રણ નામ છે, સોઇલ મિકેનિક્સ, સોઇલ એન્જિનિયરિંગ અને જીઓટેકનિક્સ. આમાં કોઈ ડિસ્ક્રિપ્શનની ખાસ જરૂર નહોતી એટલે આમાં કોઈ ડિસ્ક્રિપ્શન આપેલું નથી. સેકન્ડ ક્વેશ્ચન, હુ અમોંગ ધ ફોલોઈંગ સાયન્ટિસ્ટ ઇઝ ટર્મ્ડ એઝ ધી ફાધર ઓફ સોઇલ મિકેનિક્સ? નીચે આપેલા વૈજ્ઞાનિકોમાંથી કયા વૈજ્ઞાનિકને સોઇલ મિકેનિક્સના પિતામહનું બિરુદ મળેલું છે? એમાં પહેલું છે વિલિયમ રેનકાઇન, પછી બીજું છે ક્રિસ્ટન ઓટો મોહર, પછી સી છે ડૉક્ટર કાર્લ વોન ટર્ઝાગી અને ચોથું છે ચાર્લ્સ અગસ્ટિન ડે કુલમ. ક્લિયર? ચાર નામ, વિલિયમ રેનકાઇન, ક્રિસ્ટન ઓટો મોહર, ડૉક્ટર કાર્લ વોન ટર્ઝાગી અને ચાર્લ્સ અગસ્ટિન કુલમ. આપણો આન્સર, કરેક્ટ આન્સર છે સી, ડૉક્ટર કાર્લ વોન ટર્ઝાગી. હવે શું કામ ડૉક્ટર કાર્લ વોન ટર્ઝાગી આપણે સિલેક્ટ કર્યું? તો નેક્સ્ટ સ્લાઇડમાં આપણે આનું સોલ્યુશન જોઈએ. અહીંયા મેં ફોટોગ્રાફ્સ રાખેલા છે, જેટલા મેં એમસીક્યુઝ રાખેલા હતા એ બધાના અહીંયા મેં એક્ઝામ્પલ્સ તરીકે ફોટોગ્રાફ આપેલા છે અને એને કઈ થિયરી ઇન્વેન્ટ કરીને એ થિયરી વસ્તુ આપણે પણ અહીંયા મેન્શન કરેલી છે, બરાબર છે? સૌથી પહેલાં છે ચાર્લ્સ ઓગસ્ટિન ડે કુલમ, બરાબર છે? એને એક્ટિવ અને પેસિવ પ્રેશરનો જે કોન્સેપ્ટ છે એ આપણે સ્ટ્રક્ચરલ મિકેનિક્સનો એક પણ પાર્ટ કહી શકીએ. તો એક્ટિવ અને પેસિવ પ્રેશરનો જે કોન્સેપ્ટ છે એ આ ભાઈ સાહેબે, એટલે કે ચાર્લ્સ ઓગસ્ટિન ડે કુલમ્બે આપેલો હતો. પછી ક્રિસ્ટન ઓટો મોહર, એને મોહર સર્કલની જે સ્ટ્રેસની આખી જે છે મેથડ એ ડેવલપ કરેલી હતી ક્રિસ્ટન ઓટો મોહર. ફોટો જે સેકન્ડ ફોટોગ્રાફ છે તમે જોઈ શકો છો એ. પછી થર્ડ પર્સન છે તમારા વિલિયમ જ્હોન મોક્વિન રેનકાઇન, બરાબર છે? વિલિયમ રેનકાઇન, એને અર્થ પ્રેશરની થિયરી આપેલી છે. અને લાસ્ટમાં છે ડૉક્ટર કાર્લ વોન ટર્ઝાગી, બરાબર છે? ડૉક્ટર કાર્લ વોન ટર્ઝાગીએ બેરિંગ કેપેસિટીની થિયરી પણ આપેલી છે, કન્સોલિડેશન રિલેટેડ થિયરી પણ આપેલી છે. તો આમાંથી પણ ક્વેશ્ચન પૂછાઈ શકે. ફોર એન એક્ઝામ્પલ, તમને એમ કોઈ પૂછે કે મોહર સર્કલ રિલેટેડ થિયરી છે એ કયા સાયન્ટિસ્ટે સોઇલ મિકેનિક્સમાં સોલ્યુશન આપ્યું, તો તમારે શું સિલેક્ટ કરવાનું? ઓપ્શન સેકન્ડ, અથવા તો સેકન્ડ જે ફોટોગ્રાફ છે ક્રિસ્ટન ઓટો મોહર, બરાબર છે? એટલા માટે તમને અહીંયા ફોટોગ્રાફ પણ મેં આપેલા છે જેથી તમને સોલ્યુશન ઇઝીલી યાદ રહે, તમે ઇઝીલી સોલ્યુશન આપી શકો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ફ્રોમ ધ ફોલોઈંગ ઇન્જિનિયર્સ હુ કન્ટ્રીબ્યુટ્સ ઇન ધ ફિલ્ડ ઓફ બેરિંગ કેપેસિટી એન્ડ કન્સોલિડેશન ઓફ સોઇલ? હમણાં જ મેં તમને કીધું કે એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે નીચેના આપેલા વૈજ્ઞાનિકોમાંથી કયા વૈજ્ઞાનિકે અથવા તો કયા ઇન્જિનિયરે બેરિંગ કેપેસિટી અને કન્સોલિડેશનની ફિલ્ડમાં પોતાનું કન્ટ્રીબ્યુશન એટલે કે પોતાનો ફાળો આપેલો છે. ચાર ઓપ્શન છે આપણી પાસે, તમને ખ્યાલ છે, વિલિયમ રેનકાઇને અર્થ પ્રેશરની થિયરી આપેલી, ક્રિસ્ટન ઓટો મોહરે મોહર સર્કલની થિયરી આપેલી, કાર્લ વોન ટર્ઝાગી સી જે આપણો કરેક્ટ આન્સર છે જેણે બેરિંગ કેપેસિટીની થિયરી આપેલી, અને ચાર્લ્સ ઓગસ્ટિન કુલમ એક્ટિવ અને પેસિવ પ્રેશરની થિયરી આપેલી છે. નેક્સ્ટ ફોર્થ, ઇન ધ ફિલ્ડ ઓફ સોઇલ મિકેનિક્સ વિચ ઇઝ ધ ફોલોઈંગ પ્રિન્સિપલ ઇઝ નોટ યુઝડ? સોઇલ મિકેનિક્સના ક્ષેત્રમાં નીચે આપેલા કયા સિદ્ધાંતો પૈકી સિદ્ધાંત યુઝ થતો નથી, પ્રિન્સિપલ જે છે નીચે ગીવન છે એમાંથી કયો પ્રિન્સિપલ છે જે સોઇલ મિકેનિક્સમાં યુઝ થતો નથી? ક્વેશ્ચન ખબર પડી? એમાં પહેલું છે સ્ટેબિલિટી ઓફ સ્લોપ, એટલે કે તમે જ્યારે કોઈ સ્લોપી એરિયા ક્રિએટ કરો તો એ સ્લોપી એરિયા ક્રિએટ કરવા તમારે સોઇલનું એનાલિસિસ કરવું પડે. હા, સોઇલનું એનાલિસિસ થાય તો એને સોઇલ મિકેનિક્સ કહેવાય. હા, તો એ સિદ્ધાંત થશે એટલે એના ઉપર આપણો રાઇટ આન્સર નથી. પછી બીજું પેવમેન્ટ ડિઝાઇન, પેવમેન્ટ એટલે શું? તો કે તમે કોઈ પણ રોડ કન્સ્ટ્રક્ટ કરો તો રોડમાં એઝ અ મટીરિયલ તમે એનો યુઝ કરવાનો છો સોઇલનો. હા, સોઇલનું એનાલિસિસ થશે. હા, તો પછી એમાં પણ સોઇલનો યુઝ થશે, તો કે એમાંય સોઇલ મિકેનિક્સનો સિદ્ધાંતનો યુઝ થશે. ઓકે, ડન. થી થર્ડ છે વેધરિંગ, વેધરિંગ એટલે સોઇલનું ખવાણ થવું.
સોઇલના પાર્ટમાં ડિવાઈડ થઈ જવું, બરાબર? કોઈ પણ પ્રોસેસથી, કોઈ એક્સટર્નલ એના ઉપર ફોર્સિસ લગાડ્યા. ફોર એન એક્ઝામ્પલ હું એમ કહું કે એના ઉપર ટેમ્પરેચર ચેન્જીસ આવ્યા, તો ટેમ્પરેચર ચેન્જના કારણે સોઇલ છે આખા બે પાર્ટમાં ડિવાઈડ થઈ ગઈ, તો એ વેધરિંગ થયું, તો એ એક પ્રિન્સિપલ નથી, બરાબર છે? તો આપણો કરેક્ટ આન્સર શું આવશે? સી, એટલે કે વેધરિંગ. અને ચોથું અર્ધન ડેમ, એટલે કે માટીના બંધના બાંધકામમાં પણ તમારે સોઇલ મિકેનિક્સનું એનાલિસિસ કરવું પડે. તો એ, બી અને ડી નહીં આવે, આપણો કરેક્ટ આન્સર છે એ છે સી. એના માટેના મેં ફોટોગ્રાફ્સ પણ આપેલા છે. સ્ટેબિલિટી ઓફ સ્લોપ, એમાં તમારે સોઇલ એનાલિસિસ કરવું પડે, તો હા, એ એક પ્રિન્સિપલ છે. બીજું પેમેન્ટ ડિઝાઇન, તો એના માટે પણ તમારે સોઇલ એનાલિસિસ કરવું પડે, તો એ પણ એક પ્રિન્સિપલ છે. વેધરિંગ એટલે અહીંયા જો એક પથ્થરના બે પાર્ટ પડેલા તમે જોઈ શકો છો, બે પથ્થરના પાર્ટ પડેલા મીન્સ એ કોઈ પ્રિન્સિપલ સોઇલનો નથી. અને લાસ્ટમાં છે અર્ધન ડેમ, એટલે કે માટીના બંધમાં પણ તમારે સોઇલ એનાલિસિસ કરવું પડે. નેક્સ્ટ આપણે જોઈએ પાંચમું, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ નોટ પ્રાઇમરી યુઝ ઓફ સોઇલ. નીચે આપેલા કયા યુઝિસમાંથી એક જે છે એ સોઇલનો પ્રાઇમરી યુઝ છે? ક્વેશ્ચન થોડોક ચેન્જ કરી નાખજો. અહીંયા જે છે ક્વેશ્ચન એવો છે કે નીચે આપેલા કયા યુઝમાંથી એક સોઇલનો પ્રાઇમરી યુઝ છે. ભૂલથી મારે નોટ લખાઈ ગયું છે, તમે ખાલી નોટને કન્સિડર કરતા નહીં. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ધ પ્રાઇમરી યુઝ ઓફ સોઇલ, એટલે કે એક સોઇલનો મૂળભૂત ઉપયોગ છે. તો ફોર રાઇઝિંગ ધી વોટર ટેબલ, ફોર શ્રિંકેજ એન્ડ સ્વેલિંગ, એઝ અ કન્સ્ટ્રક્શન મટીરિયલ, અને ઇન સેટલમેન્ટ ઓફ ફૂટિંગ. લાઇનવાઇઝ સમજીએ, એ રાઇઝિંગ ઓફ વોટર ટેબલ એટલે પાણીને ગ્રાઉન્ડ લેવલમાં પાણીને ઊંચું લઈ આવવા માટે એ સોઇલનો કોઈ યુઝ થયો, એઝ અ મટીરિયલ યુઝ થયો? નહીં. એમાં સોઇલ એઝ અ મટીરિયલ શું યુઝ થશે? પાણી તો એના ફોર્સના કારણે ઉપર ચડે છે, કેપિલરી એક્શનના કારણે ઉપર ચડે છે, એમાં માટીનો કોઈ પાર્ટ નથી. સેકન્ડ, શ્રિંકેજ અને સ્વેલિંગ. શ્રિંકેજ એટલે કે સોઇલ ઉપર આપણે જો ટેમ્પરેચરનું ચેન્જીસ કરીએ તો કાં સોઇલ જે છે એક્સપાન્ડ થાય, એનું વોલ્યુમ વધે, અને કાં તો સોઇલનું વોલ્યુમ ઘટે, તો એને શ્રિંકેજ અને સ્વેલિંગ કહેવાય. તો એ પણ કોઈ સોઇલનો યુઝ નથી, એ એક ડ્રોબેક છે, બરાબર છે? પછી થર્ડ છે એઝ અ કન્સ્ટ્રક્શન મટીરિયલ. તો હા, તમે સોઇલનો એઝ અ કન્સ્ટ્રક્શન મટીરિયલ યુઝ કરો છો, તો હા, એ એક સોઇલનો યુઝ છે. અને ફોર્થ છે ઇન સેટલમેન્ટ ઓફ ફૂટિંગ, એ ફૂટિંગ જે છે તમારું ફાઉન્ડેશન છે એ બેસી જવું, તેમાં પણ સોઇલનો યુઝ કોઈ નથી. એ સોઇલનો ડિસએડવાન્ટેજીસ કહી શકે, બાકી સોઇલનો યુઝ નથી. તો આપણો કરેક્ટ આન્સર આવશે એ છે સી. પછી સિક્સ્થ છે, વિચ ઓફ ધ ફોલોઈંગ એજન્ટ ઇઝ નોટ રિસ્પોન્સિબલ ફોર ધ ફિઝિકલ વેધરિંગ ઓફ સોઇલ. ક્વેશ્ચન છે, ગુજરાતીમાં સમજાવું, નીચે આપેલા કયા ઘટકો પૈકી એક ઘટક છે એ ફિઝિકલ વેધરિંગ, એટલે કે ભૌતિક ખવાણમાં પાર્ટમાં આવતું નથી. ભૌતિક ખવાણ, બરાબર છે? હવે ખવાણ શું છે હું તમને કહી દઉં. વેધરિંગ એટલે કે જે એક સોઇલનો મોટો રોક હોય, કોઈ પણ એક મોટો પથ્થર છે, એમાં બહારના કોઈ એજન્ટના કારણે એના નાના નાના કટકામાં વિભાજન થવું, એને વેધરિંગ કહેવાય, બરાબર છે? તો નીચે આપેલા છે એમાંથી કયું ચીજ છે એક એજન્ટ જી ફિઝિકલ વેધરિંગમાં નથી આવતું? બે ટાઈપના વેધરિંગ હોય, એક હોય ફિઝિકલ અને એક હોય કેમિકલ. ફિઝિકલ વેધરિંગમાં એટલે કે નેચરલી કોઈ પણ જે છે સ્ટોનનું બે પાર્ટમાં ડિવાઈડ થવું, ને કેમિકલી એટલે કોઈ કેમિકલ એના પર પડવાના કારણે એનું ડિવાઈડ થવું. તો નેચરલી એમાંથી ડિવાઈડ થઈ એવા કહી શકે તમને દેખાય છે, તો પેલું ચેન્જ ઇન ટેમ્પરેચર નેચરલી છે, તો એ આવશે કેમાં? તો કે ફિઝિકલ વેધરિંગમાં. બી, વોટર, આઈસ અને વિન્ડ, તો કે એ પણ નેચરલી જ છે, તો એ આવશે ફિઝિકલ વેધરિંગમાં. સી, રૂટ્સ ઓફ ટ્રી, એટલે કે ઝાડના મૂળિયા, એના કારણે પણ સોઇલનું વેધરિંગ થશે, તો એ પણ આવશે નેચરલમાં અથવા તો ફિઝિકલમાં. અને ડી છે એ હાઇડ્રેશન. તો હાઇડ્રેશન એ ફિઝિકલ વેધરિંગ આવતું નથી. હાઇડ્રેશન શું છે આપણે હમણાં જોઈએ, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આવે છે, એટલા હું એક્સપ્લેન કરતો નથી. સેવન્થ ક્વેશ્ચન, ધ પ્રોસેસ ઓફ મિક્સિંગ ધ વોટર વિથ ધ મિનરલ્સ ઓફ સ્ટોન એન્ડ ધ સ્ટોન ચેન્જીસ ઇટ્સ વોલ્યુમ એન્ડ ડિટોરિએટેડ ઇન સ્મોલ પાર્ટ્સ ઇઝ નોન એઝ. એક પ્રોસેસ જેમાં સોઇલ અને પાણી મિક્સ થશે, અને જેના કારણે જે સ્ટોન છે અથવા તો જે સોઇલ છે એના પાર્ટમાં ડિવાઈડ થશે, એ નાના નાના પાર્ટમાં ડિવાઈડ થઈ જશે, અને એનું જે વોલ્યુમ છે એ ઘટશે, અથવા તો વોલ્યુમમાં કંઈક ચેન્જ આવશે. તો આ પ્રોસેસને શું કહેવામાં આવે છે, અથવા તો આ કયા ટાઈપનું વેધરિંગ પ્રોસેસ છે? આ કેમિકલ વેધરિંગની વાત થશે, બરાબર છે? અહીંયા કોઈ એક એજન્ટ છે એ બહારથી આવીને સોઇલની આરે કોન્ટેક્ટમાં આવ્યો, અને એ કોન્ટેક્ટમાં આવવાના કારણે એ સ્ટોનના અમુક મિનરલ્સ છે એના કારણે સોઇલના પાર્ટ પડ્યા. તો નીચે આપેલું છે, પહેલી પ્રોસેસ છે હાઇડ્રેશન, બીજું કાર્બોનેશન, ત્રીજું ઓક્સિજન, અને ચોથું સોલ્યુશન. આ બધા જ વસ્તુ છે એનું મેં ડિસ્ક્રિપ્શન નેક્સ્ટ સ્લાઇડમાં ફોટો સાથે આપેલું છે, ચલો જોશું.
જુઓ, પહેલું છે હાઇડ્રેશન, જેમાં શું થાય છે તો કે પાણી છે એ સ્ટોનના અમુક મિનરલ સાથે મળીને સ્ટોનને પાર્ટમાં ડિવાઈડ કરે છે. પછી બીજું છે કાર્બોનેશન. કાર્બોનેશનમાં કેલ્સી એમાંથી છે અમુક એસિડ્સ છે, બરાબર છે, સ્ટોનના એસિડ સાથે કાર્બનના જે છે અમુક મિનરલ્સ એ બે સાથે કમ્બાઈન થઈ અને સોઇલનું વેધરિંગ કરે છે. પછી થર્ડ છે એ ઓક્સિડેશન. તો ઓક્સિડેશનમાં ઓક્સિજન છે એ એઝ અ કેમિકલ વેધરિંગની પ્રક્રિયામાં ભાગ લે છે અને સોઇલને નાના નાના પાર્ટમાં ડિવાઈડ કરે છે. અને સોલ્યુશન એટલે કે કોઈ પણ એક સોલ્યુશન, આપણે વોટરમાં કેલ્શિયમ કાર્બાઇડ કરીને એક સોલ્યુશન આવે છે, આપણે વોટર અને સ્ટોન સાથે મિક્સ કરીએ તો સ્ટોનના પણ બે પાર્ટમાં ડિવાઈડ થશે, પણ એને પણ એક ટાઈપનું કેમિકલ વેધરિંગ કહેવામાં આવે છે. યાદ રહેશે આમાંથી કોઈ પણ ટાઈપના ક્વેશ્ચન પૂછાય તો. વોટર મિક્સ થશે કોઈ સોઇલ મિનરલ સાથે તો એને કહેવાય હાઇડ્રેશન. કાર્બન મિક્સ થશે તો એને કહેવાય કાર્બોનેશન. ઓક્સિજન મિક્સ થશે સ્ટોનના કોઈ મિનરલ સાથે તો એને કહેવાય ઓક્સિડેશન. અને કોઈ સોલ્યુશન છે અથવા તો એને લીચિંગ પ્રોસેસ પણ કહેવામાં આવે છે, બરાબર છે. કોઈ સોલ્યુશન, ફોર એન એક્ઝામ્પલ આપણે વાત કરીએ કેલ્શિયમ કાર્બાઇડનું સોલ્યુશન આપણે પથ્થર સાથે મિક્સ કરીએ તો એના બે પાર્ટમાં ડિવાઈડ થઈ જવું, તો એને પણ એક ટાઈપનું વેધરિંગ કહેવામાં આવે છે. એના ચારે ચાર કેમિકલ વેધરિંગના એક્ઝામ્પલ્સ છે. આઠમો ક્વેશ્ચન, વિચ ઓફ ધ ફોલોઈંગ એજન્સી ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ ટ્રાન્સપોર્ટેશન ઓફ સોઇલ. સોઇલને એક જગ્યાએથી બીજી જગ્યાએ, સોઇલના પાર્ટિકલને, સોઇલને તો નહીં પણ સોઇલના પાર્ટિકલને એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટેશન માટેના નીચે આપેલા ઘટકો પૈકી કયા ઘટક છે, બરાબર છે. પહેલું વોટર, બીજું આઈસ, બીજું એર, ત્રીજું આઈસ અને ડી ઓલ ઓફ ધી અબો. વોટરથી ટ્રાન્સપોર્ટ થાય સોઇલ પાર્ટિકલનું, હા થાય. એરથી થશે, યસ થશે. અને આઈસથી એટલે કે ગ્લેશિયરના પીગળવાથી પણ થશે. તો આ બધા જ છે એ એજન્સી છે સોઇલને ટ્રાન્સપોર્ટ કરવા માટે. હજી એક આમાં મારે એડ કરવી હોય તો એક આવશે ગ્રેવિટી એટલે કે ગુરુત્વાકર્ષણ બળ, એના કારણે પણ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન નાઇન્થ શું છે, ધ કોર્સ ગ્રેઇન પાર્ટિકલ્સ ઓફ સોઇલ પાસિંગ ઇન અ ફ્લો ઓફ રિવર એન્ડ મીટ લેક ગર્ટ વેન ધ ફ્લો ઇઝ રિડ્યુસિંગ ઇઝ નોન એઝ. અને તમને હું સરળ સિમ્પલ ભાષામાં સમજાવવાની ટ્રાય કરું તો બે ટાઈપના સોઇલના પાર્ટિકલ્સ હોય, એક કોર્સ ગ્રેઇન હોય અને એક ફાઇન ગ્રેઇન હોય. કોર્સ ગ્રેઇન એટલે કે જેની સાઇઝ વધારે, ફાઇન ગ્રેઇન એટલે કે જેની સાઇઝ ઓછી. તો પછી કોર્સ ગ્રેઇન પાર્ટિકલ્સ જ્યારે રિવરમાં ફ્લો થતા હોય અને જે જગ્યાએ રિવરનો ફ્લો ધીમો થાય, બરાબર છે, એ જગ્યાએ એ સરોવરને મળે તો ત્યારે જે સોઇલ ક્રિએટ થાય છે એ સોઇલને શું કહેવામાં આવે છે. આ ક્વેશ્ચનનો બેઝિક મિનિંગ એવો કંઈક થાય છે કે જે કોર્સ ગ્રેઇન પાર્ટિકલ છે સોઇલના એ રિવર સાથે આગળ વધે છે અને ફ્લો ધીમો થતાં એ સરોવરને મળે છે. રિવર ગટનો મિનિંગ છે કે સરોવર. તો એને શું કહેવામાં આવે છે, એલ્યુવિયલ સોઇલ, બી લ્યુકેસ્ટરાઇન સોઇલ, સી લેક ડેલ્ટા અથવા તો ડી મરીન સોઇલ. બરાબર છે, આપણો કરેક્ટ આન્સર શું છે તો કે લેક ડેલ્ટા. આ બધી જ સોઇલ છે એનું ડિસ્ક્રિપ્શન નેક્સ્ટ સ્લાઇડમાં મેં આપેલું છે એટલે અત્યારે હું એનું ડિસ્ક્રિપ્શન આપતો નથી. અત્યારે એમ યાદ રાખવાનું કે જે કોર્સ ગ્રેઇન પાર્ટિકલ છે એ રિવરના ફ્લો સાથે આગળ વધે છે અને જ્યાં ફ્લો ધીમો થયો એ જગ્યાએ સરોવરને મળે તો એ ટાઈપની સોઇલને કહેવાય લેક ડેલ્ટા. પછી ટેન્થ ક્વેશ્ચન, સોઇલ ડિપોઝિટ્સ એટ સી શોર ઇઝ નોન એઝ. જે સોઇલના પાર્ટિકલ દરિયા કિનારે ભેગા થશે એને કયા ટાઈપની સોઇલ કહેવામાં આવે છે. એમાં ઓપ્શન છે એલ્યુવિયલ સોઇલ, લ્યુકેસ્ટરાઇન સોઇલ, લેક ડેલ્ટા અથવા તો મરીન સોઇલ. ઓબ્વિયસલી મરીન સોઇલ સીને રિલેટેડ ટર્મ આવ્યો તો મરીન સોઇલ એવી રીતે યાદ રાખશું તો આપણને ઇઝીલી યાદ રહેશે. ચાલો આપણા બાકી જે આપેલી છે બધાનું ડિસ્ક્રિપ્શન પણ જોઈ લઈએ. ચલો પહેલી તમારે જે ફોટોગ્રાફ છે એ છે એલ્યુવિયલ સોઇલ. એલ્યુવિયલ સોઇલ શું છે તો કે જે સોઇલ છે જેના પાર્ટિકલ છે એ રિવરના ફ્લોની સાથે સાથે જ આગળ વધતા હશે, ભલે એનો ફ્લો ધીમો થાય કે એનો ફ્લો ફાસ્ટ રહે. એટલે આ પાર્ટિકલ્સ કેવા હશે, સ્મોલ પાર્ટિકલ્સ હશે, બરાબર છે. જો હેવી પાર્ટિકલ હોય તો એને તો બહુ દૂર સુધી નહીં લઈ જઈ શકે, પણ જો સ્મોલ પાર્ટિકલ્સ હશે બરાબર સોઇલના તો એ સોઇલ એ વોટરના ફ્લો સાથે ધીમે ધીમે આગળ વધતા રહેશે. તો એ ટાઈપની સોઇલ જો તમને ક્યાંય જોવા મળે તો એ ટાઈપની સોઇલને શું કહેવામાં આવે છે, એલ્યુવિયલ સોઇલ. તમે જોઈ શકો છો અહીંયા પહેલાં ફોટોગ્રાફમાં, બરાબર છે, રિવરની સાથે સાથે તણાઈને આવી રીતે એક જગાએ જ્યારે રિવર ડ્રાઇડ આઉટ થવાની શક્યતા છે ત્યારે આ ટાઈપની કંઈક સોઇલ તમને જોવા મળી. પછી બીજો જે ફોટોગ્રાફ છે, સેકન્ડ ફોટોગ્રાફ, એ છે લ્યુકેસ્ટરાઇન સોઇલનો, જે અહીંયા આપેલો છે. એમાં શું લખેલું છે તો કે સોઇલ ફોર્મ્ડ ઓર ફ્રોમ લ્યુકેસ્ટરાઇન ડિપોઝિટ્સ મટીરિયલ ડિપોઝિટ ઇન અ લેક વોટર એન્ડ લેટર એક્સપોઝ્ડ. બરાબર છે,
હવે આનો મિનિંગ શું છે લુકસ ટેરાઇન સોઇલનો? તો કે જે સોઇલ છે બરાબર છે, એના પાર્ટિકલ્સ છે એ સ્મોલ પાર્ટિકલ્સ છે અથવા તો લાર્જર પાર્ટિકલ છે. એ જ્યાં સોઇલનો ફ્લો ધીમો થશે એ જેમ જેમ આગળ વધે અને એક ટાઈમ એવો આવશે કે જે સોઇલ છે એ સુકાઈ જશે. સુકાઈ જતાના કારણે શું થશે કે સોઇલ સીધી એક્સપોઝ થઈ જશે. એક્સપોઝ કોને? તો કે એટમોસ્ફિયરને. તો આ ટાઈપની સોઇલને કહેવાય લુકસ ટેરાઇન. કોઈ પણ ટાઈપના પાર્ટિકલ હોય રિવરમાં આગળ વધશે, રિવર ડ્રાઈડ આઉટ થશે તો આ ટાઈપની સોઇલ તમને દેખાઈ જશે, તેને કહેવામાં આવે છે લુકસ ટેરાઇન સોઇલ. પછી તે આપણો હજી આન્સર હતો ક્વેશ્ચનનો બરાબર, નાઇન્થ ક્વેશ્ચનનો, લેક ડેલ્ટા થતો રિવર ડેલ્ટા. રિવર ડેલ્ટા કેને કહેવામાં આવે છે? તો કે આપણે કીધું કે એ જે છે સેડિમેન્ટ છે રિવરના ફ્લો સાથે સાથે આગળ વધે છે બરાબર, અને જે જગ્યાએ સ્લો મૂવિંગ આવે બરાબર છે અથવા તો સ્ટેગ્નન્ટ વોટર આવે એ જગ્યાએ એ સીધા ડિપોઝિટ થાય છે. સ્લો મૂવિંગ વોટર એટલે કે જે જગ્યાએ વોટર જે છે એનું જે વેલોસિટી છે એ કેવી થઈ જાય છે? ઓછી. અને લાસ્ટમાં છે એ છે મરીન સોઇલ. મરીન સોઇલ એટલે કે દરિયા કિનારે ડિપોઝિટ થતી સોઇલને, ડીપ સીમાં ડિપોઝિટ થતી. જનરલી આ ટાઈપની સોઇલને આપણે સેન્ડ કહીએ છીએ. યાદ રહેશે ચારે ચારનો બેઝિક ડિફરન્સ. એલ્યુવિયલ સોઇલ એટલે કે કોઈ પણ ટાઈપની સોઇલ જેમાં કોર્સ ગ્રેઇન ને ફાઇન ગ્રેઇન આવે. સોરી, એલ્યુવિયલ સોઇલ એટલે કે જેમાં ખાલી ફાઇન ગ્રેઇન આવે. જે સોઇલ છે એ વોટરના ફ્લોની સાથે સાથે થ્રુ આઉટ રિવરમાં એની ચારે બાજુ સ્પ્રેડ થતી હોય. તમને નદી કિનારે જોવા મળતી સોઇલને એલ્યુવિયલ કહી શકીએ આપણે. પછી લુકસ ટેરાઇન સોઇલ કેવી છે? કે જે સોઇલ જે વોટરના ફ્લો સાથે સાથે આગળ વધે છે, જ્યારે જે વોટર છે એ ડ્રાઇડ આઉટ થઈ જાય છે, જ્યારે નદી સુકાઈ જાય છે ત્યારે તમને વિઝિબલ થાય છે. રિવર ડેલ્ટા મેં તમને કીધું કે જ્યારે જ્યારે સોઇલ છે એ રિવરના ફ્લો સાથે સાથે આગળ વધે છે, જે જગ્યાએ સ્લો જે છે સોઇલ રિવરનો ફ્લો ધીમો થાય છે એ જગ્યાએ રહી જાય છે. અને મરીનનું તો આપણે વાત કરી કે સીના કિનારે થાય છે. નેક્સ્ટ વાત કરીએ ક્વેશ્ચન નંબર 11. સોઇલ ડિપોઝિટેડ એન્ડ ટ્રાન્સપોર્ટેડ બાય વિન્ડ. સોઇલ જે છે એ પવન દ્વારા ટ્રાન્સપોર્ટ થશે અને પવન દ્વારા જેનું વિસ્થાપન થશે, આપણે ગુજરાતીમાં વાત કરીએ તો એ ટાઈપની સોઇલને શું કહેવામાં આવે છે? એલ્યુવિયલ સોઇલ, કોલ્યુવિયલ સોઇલ, ક્યુમ્યુલો સોઇલ કે યુમસ? તેમાં આન્સર આપણો આપેલો છે એઓલાઇન સોઇલ. ડિસ્ક્રિપ્શન નેક્સ્ટ સ્લાઇડમાં આપણે જોશું કોલ્યુવિયલ સોઇલને શું કહેવાય, ક્યુમ્યુલો સોઇલને શું કહેવાય, યુમસને શું કહેવાય. 12th ક્વેશ્ચન. સોઇલ ડિપોઝિટેડ બાય ગ્રેવિટી ફોર્સ આર નોન એઝ કોલ્યુવિયલ સોઇલ, લ્યુમ, બોલ્ડર્સ અથવા તો એલ્યુવિયલ. એલ્યુવિયલનો આપણને ખ્યાલ છે. બોલ્ડર્સ એટલે એક સ્પેસિફિક ટાઈપના સોઇલના પાર્ટિકલ હોય છે જેની ગ્રેઇન સાઇઝ એક દાણાની સાઇઝ 300 mm થી વધારે હોય બરાબર છે. તમને અત્યારે એક બેઝિક એક્ઝામ્પલ તરીકે ખાલી વાત કરું બોલ્ડર શું છે બરાબર છે. એ સોઇલનો એક પાર્ટિકલ છે. એ સોઇલના પાર્ટિકલ એક પાર્ટિકલની સાઇઝ કેટલી હશે? 300 mm કરતાં વધારે. તો એ ટાઈપની સોઇલને ગ્રેવિટી ફોર્સના કારણે ટ્રાન્સપોર્ટ થાય એને કોલ્યુવિયલ કહેવાય. પછી રિવર ફ્લોના કારણે થાય તો એને એલ્યુવિયલ કહેવાય. પછી વિન્ડ દ્વારા ટ્રાન્સપોર્ટ થાય તો એને કહેવાય એઓલાઇન સોઇલ. અને ઇનકેસ હજી તમને એમ કહે કે આઈસ દ્વારા ટ્રાન્સપોર્ટ થતી સોઇલને શું કહેવાય? તો એને કહેવાય ગ્લેશિયલ સોઇલ અથવા તો ડ્રિફ્ટ પણ કહી શકો, ગ્લેશિયલ અથવા તો ડ્રિફ્ટ. 13th ક્વેશ્ચન. વિચ ઓફ ધ ફોલોઈંગ સોઇલ હેવિંગ અ હાયર કન્ટેન્ટ ઓફ મોન્ટમોરિયોનાઇટ મિનરલ. નીચે આપેલી સોઇલ પૈકી કઈ સોઇલમાં મોન્ટમોરિયોનાઇટ નામના મિનરલનું પ્રમાણ કેવું હોય છે વધારે? ડ્યુમ, હ્યુમસ, ક્લે કે બ્લેક કોટન સોઇલ? આપણો કરેક્ટ આન્સર છે બ્લેક કોટન સોઇલ. ચલો આ બાકી બધાનું ડિસ્ક્રિપ્શન જોઈ લઈએ કે બધી બાકીની સોઇલનું શું આપણે નામ આપેલું છે. એઓલાઇન સોઇલ તમે જોઈ શકો છો કે જનરલી કઈ ટાઈપની સોઇલ છે જે આપણે વિન્ડ દ્વારા ટ્રાન્સપોર્ટ થઈ તો સેન્ડ બરાબર. બાકી કોઈ ટાઈપની સોઇલને તમે વિન્ડ દ્વારા ટ્રાન્સપોર્ટ જનરલી ના કરી શકો બરાબર. ક્લે છે, ક્લે ટ્રાન્સપોર્ટ ના થાય. ક્લે છે એ સ્ટીકી મટીરિયલ હોય, એમાં તમે હવા નાખશો તો ટ્રાન્સપોર્ટ નહીં થાય, સિલ્ટ નહીં થાય. સેન્ડ છે એ થઈ શકે, ગ્રેવલ નહીં થાય. એની ઉપરના જે છે બધા એ કોઈ પણ વિન્ડ દ્વારા ટ્રાન્સપોર્ટ નહીં થાય તો આ ટાઈપની સોઇલને કહેવાય એઓલાઇન સોઇલ. કોલ્યુવિયલ સોઇલ તમે જોઈ શકો છો સેકન્ડ ફોટોગ્રાફમાં. અહીંયા એ જગ્યાએ રેડ કલરના પથ્થરો છે એ ગ્રેવિટી ફોર્સના કારણે જમીન ઉપર નીચે આવે છે તો આ ટાઈપની સોઇલને કહેવાય કોલ્યુવિયલ સોઇલ. પછી આપેલું છે ક્યુમ્યુલસ સોઇલ. હવે ક્યુમ્યુલસ સોઇલ કેને કહેવામાં આવે છે? તો કે ક્યુમ્યુલસ સોઇલ એવું છે જે કે વેજીટેબલ છે બરાબર છે, વેજીટેબલનું ડીકમ્પોઝિશન થાય એટલે કે એનું કોહવાટ થાય એના કારણે જે ટાઈપની સોઇલ જનરેટ થાય એને શું કહેવામાં આવે છે? તો કે ક્યુમ્યુલસ સોઇલ. જેમાં એક્સેસિવ મોઇસ્ચર અવેલેબલ છે
બરાબર છે. ક્યુમ્યુલસ સોઇલ અને હ્યુમસ સોઇલ ઓલમોસ્ટ સેમ છે, પણ થોડો ઘણો બેમાં ડિફરન્સ છે. ક્યુમ્યુલસ જેમાં એક્સેસિવ મોઇશ્ચર અવેલેબલ છે, અને હ્યુમન છે, હ્યુમસ સોઇલ છે એ ડાર્ક અને ઓર્ગેનિક મટીરિયલ છે, એ પણ પ્લાન્ટ અને એનિમલ મેટરના ડીકેના કારણે જ તમારે જનરેટ થાય છે. આવડશે? ક્યુમ્યુલસ અને હ્યુમસ ઓલમોસ્ટ સેમ છે, બેમાં એનિમલ્સ અને પ્લાન્ટનું ડિકમ્પોઝિશન થાય એના કારણે આ ટાઈપની સોઇલ જનરેટ થાય, બટ ક્યુમ્યુલસમાં છે એ એક્સેસિવ વોટર અમાઉન્ટ હશે અથવા તો એક્સેસિવ મોઇશ્ચર હશે, જ્યારે હ્યુમસ છે એ ઓર્ગેનિક મટીરિયલ તરીકે પણ તમે ધ્યાનમાં આવશો. નેક્સ્ટ વાત કરીએ લૂમ. લૂમ શું છે? તો કે એ મિક્સર છે. કેનો કેનો મિક્સર છે? તો કે સેન્ડ, સિલ્ટ અને સ્મોલર અમાઉન્ટ ઓફ ક્લે. બરાબર, જોઈ શકો છો પેલો ફોટોગ્રાફ. આ છે તમારું લ્યુમ છે, આ તમારું લ્યુમ છે. ત્રણ વસ્તુનો મિક્સર છે, સેન્ડ, સિલ્ટ અને ક્લે. સેન્ડ, સિલ્ટ અને ક્લે એ એક સોઇલના પાર્ટિકલના આધારે એના ટાઈપ પાડેલા છે, કે આટલાથી આટલા એમએમની વચ્ચેનું પાર્ટિકલ હોય તો એને ક્લે કહેવાય, આટલાથી આટલા એમએમની વચ્ચેનું પાર્ટિકલ હોય તો એને કહેવાય સિલ્ટ, અને આટલાથી આટલા એમએમના પાર્ટિકલને કહેવાય સેન્ડ. પછી બીજું મુરમ. મુરમ શું છે? તો કે મુરમ છે એક તામિલ વર્ડ છે, ઇટ મીન્સ ધી પાવડર્ડ રોક. બરાબર છે, જે રોક છે, પથ્થર છે, એના ભૂકાને શું કહેવામાં આવે છે? મુરમ. પછી ડ્રિફ્ટ. હવે આ ડ્રિફ્ટ અને આનો આપણે મિનિંગ પહેલાં જોઈ લઈએ, રીઝન છે કે એના પછીના ક્વેશ્ચનમાં આનો આપણે જરૂર પડવાની છે. ડ્રિફ્ટ શું કહેવામાં આવે છે? ડ્રિફ્ટ કેને કહેવામાં આવે છે? ડ્રિફ્ટ એટલે કે જી તમે મટીરિયલ છે કોઈ પણ તમે દરિયા કિનારે મેળવો, બરાબર છે, કે જમીન ઉપર મેળવો, એ ટાઈપની ઈ સોઇલ જી છે એમાં તમને કોઈ બરફના પદાર્થનો કોઈ એક શું કહેવાય એક પ્રોપર્ટી તમને જોવા મળે, કે એ બરફ હતું પહેલાં ને હવે ઉગડીને એ સોઇલ બન્યું છે, તો એને શું કહેવામાં આવે છે? ડ્રિફ્ટ. બરફના પીગળવાથી જે સોઇલ જનરેટ થશે એને કહેવામાં આવે છે ડ્રિફ્ટ. તો ઓબ્વિયસ છે કે એમાં કોઈ પણ એવા એક પ્રોપર્ટી તો હશે કે જ્યાંથી તમને આઈડિયા આવે કે આ જે છે પહેલાં બરફ હતું ને હવે સોઇલ થયું છે, તેને શું કહેવામાં આવે છે? ડ્રિફ્ટ. પછી જી સોઇલ છે પાર્ટિકલ, ફોર્થ ફોટોગ્રાફ છે. ફોર્થ ફોટોગ્રાફ આ તમે જોઈ શકો છો, જ્યાં ગ્લેશિયલ બીજું છે પીગળીને નીચે પડે છે, કે જી સોઇલ એ મેલ્ટેડ વોટરના કારણે ટ્રાન્સપોર્ટ થશે. બરાબર છે, ગ્લેશિયરના બીજા કંઈના નહીં, ગ્લેશિયરના મેલ્ટેડ વોટર જે છે, મેલ્ટ થયેલું વોટર એના કારણે ટ્રાન્સપોર્ટ થશે, આગળ જશે, એને શું કહેવામાં આવે છે? આઉટવોશ. બરાબર છે, ટર્મ યાદ રહેશે આ બધા. ડ્રિફ્ટ કોને કહેવામાં આવે? કે જી સોઇલનું મટીરિયલ તમને જમીન ઉપર મળે કે દરિયાની નીચે મળે, પણ એ સોઇલના મટીરિયલમાં જો તમને કોઈ બરફની કે આઈસની કોઈ પ્રોપર્ટી મળે તો આ ટાઈપની જે છે વસ્તુને શું કહેવામાં આવે છે? ડ્રિફ્ટ. કારણ કે એ પહેલાં બરફના ફોર્મમાં હતું, હવે એના ઉપર ચેન્જ ઓફ ટેમ્પરેચરના કારણે એ સોઇલ સોલિડ્સના ફોર્મમાં ચેન્જ થયું છે. લાસ્ટ બે ક્વેશ્ચન ચેપ્ટર ફર્સ્ટના. લેટરાઇટ સોઇલ કન્ટેનિંગ હાયર અમાઉન્ટ ઓફ ફાઇન ગ્રેઇન સોઇલ ઇઝ નોન એઝ લેટરાઇટ, લેટરિક્ટ, મુરમ અથવા તો સેન્ડ્યુન્સ. ચાર ઓપ્શન્સ આપણી પાસે અવેલેબલ છે. લેટરાઇટ સોઇલ એટલે કે રાતી માટી, રાતી માટી કે જેમાં સૂક્ષ્મ કણોનું પ્રમાણ વધારે છે, તો આ ટાઈપની સોઇલને શું કહેવામાં આવે છે? ચાર ઓપ્શન છે, લેટરાઇટ, લેટરિક્ટ, મુરમ કે સેન્ડ્યુન્સ. કરેક્ટ આન્સર છે બી, લેટરિક્ટ. બાકીનું મેં મ્યુરમ તમને સમજાવી દીધું. સેન્ડ્યુન્સ શું છે? તો કે ધૂળની ડમરીઓ અથવા તો રેતીની ડમરીઓ. અને લેટરાઇટ શું છે? કે જે રાતી માટીમાં સ્થૂળ કણો એટલે કે મેં કીધું કોર્સ ગ્રેઇન, જેની પાર્ટિકલ સાઇઝ વધારે છે એનું પ્રમાણ વધારે હોય તો એને કહેવામાં આવે છે લેટરાઇટ. ફિફ્ટીન્થ, પંદરમું વાત કરી. સોઇલ પાર્ટિકલ્સ ટ્રાવેલ ડ્યુ ટુ વોટર ઓફ મેલ્ટેડ ગ્લેશિયર ઇઝ નોન એઝ, હમણાં આપણે વાત કરી, આઉટવોશ. કે જી સોઇલના પાર્ટિકલ છે એ ગ્લેશિયરના પીગળવાના કારણે જે પાણી જનરેટ થયું છે એના કારણે આગળ વધે છે, એને શું કહેવામાં આવે છે? આઉટવોશ. મેં તમને ડ્રિફ્ટ સમજાવી દીધું. બરાબર, ટીલ અને ટર્મિનલ મોરાઇન એ પણ ગ્લેશિયરને રિલેટેડ ટર્મ્સ જ છે, એ આપણે ખાસ જાણવાની જરૂર નથી. અહીંયા આપણું ચેપ્ટર નંબર ફર્સ્ટ કમ્પ્લીટ થાય છે. કોઈ પણ ડાઉટ હોય તો ખાસ જણાવજો, અને કોઈ તમને સજેશન્સ આપવા હોય તો 100% કમેન્ટ બોક્સમાં નીચે આવીને તમે કમેન્ટ કરી શકો છો, અને ખાસ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે ચેપ્ટર નેક્સ્ટ કે ચેપ્ટર સેકન્ડ ઉપર જઈશું. ચેપ્ટર સેકન્ડ નામ છે ઇન્ડેક્સ પ્રોપર્ટી અને ઇન્ટર રિલેશન. બરાબર છે, હવે શું છે ચેપ્ટર ટુ? ઇન્ડેક્સ પ્રોપર્ટી અને ઇન્ટર રિલેશન, એમાં તમને બધી પ્રોપર્ટીઝ આઈડિયા આવશે કે કઈ કઈ પ્રોપર્ટી સોઇલની હોઈ શકે,
અને એ પ્રોપર્ટીઝનો એક પ્રોપર્ટીનો બીજા પ્રોપર્ટી સાથે શું ઇન્ટર રિલેશન છે. સૌથી પહેલું, વિચ ઓફ ધ ફોલોઈંગ કમ્પોનન્ટ ઇઝ નોટ અ પાર્ટ ઓફ સોઇલ ફોર્મેશન. જ્યારે સોઇલ ફોર્મ થાય, આ એક વસ્તુ યાદ આપણે રાખી લઈએ પહેલાં જ, સોઇલ ફોર્મ થાય ત્યારે એમાં બેઝિકલી ત્રણ કમ્પોનન્ટ હોઈ શકે. પહેલું કમ્પોનન્ટ સોલિડ, એ તો હોય ને હોય જ. બીજું છે વોટર અને ત્રીજું છે એર. પણ ડિપેન્ડિંગ કરે સોઇલના ટાઈપ ઉપર કે એમાં કયા ટાઈપનો કમ્પોનન્ટ મિસિંગ છે. કાં વોટર મિસિંગ હોઈ શકે અને કાં તો એર મિસિંગ હોઈ શકે, કોઈ દી સોલિડ મિસિંગ હોય નહીં. તો આપણે અહીંયા ચાર આપણે જો આપેલા કોમ્પોનન્ટ આપેલા હતા. પહેલું છે સોલિડ્સ, ઓકે, એ હોય સોઇલ ફોર્મેશનમાં. બીજું વોટર પણ હોય, વિન્ડ એટલે કે એર પણ હોય. શું ના હોય? પ્લાસ્ટિક, ઓકે, એટલે આપણે ટીક કરી નાખ્યું પ્લાસ્ટિક. સેકન્ડ, વિચ ઓફ ધ ફોલોઈંગ એઝમ્પશન ઇઝ પાર્ટ ઓફ ડ્રોઈંગ ફેસ ડાયાગ્રામ ફોર સોઇલ. જ્યારે તમે સોઇલ માટેના ફેસ ડાયાગ્રામ ક્રિએટ કરો છો, ટુ ફેસ અને થ્રી ફેસ ડાયાગ્રામ્સ આવે, એના માટેની કઈ કઈ ધારણાઓ, નીચે આપેલી ધારણાઓ પૈકી કઈ ધારણાઓ છે? બરાબર, પહેલું તેમાં એવું કહે છે કે એર કમ્પોનન્ટ ઓફ સોઇલ ડઝ નોટ હેવિંગ વેઇટ. કે જે એર કમ્પોનન્ટ છે સોઇલનો એના પર વેઇટ નથી, અથવા તો જે વિન્ડ કમ્પોનન્ટ છે સોઇલનો એમાં વેઇટ નથી. આ પહેલી ધારણા છે. બીજું છે સેમ ડેન્સિટી અને વોલ્યુમ ઓફ એવરી પાર્ટિકલ્સ, એવરી સોઇલ પાર્ટિકલ્સ, બધા સોઇલ પાર્ટિકલ્સની ડેન્સિટી એટલે ઘનતા પણ એકસરખી હશે અને વોલ્યુમ એટલે કે કદ પણ એકસરખું હશે. સી, વોટર કન્ટેન્ટ ઇઝ ઇક્વલ એન્ડ ઇક્વલ ઇન ઈચ પ્લેસ, ઇક્વલ ઈચ પ્લેસ ઇઝ ઇન સોઇલ. કે વોટર કન્ટેન્ટ છે સોઇલના એક એક પાર્ટમાં કેવું હશે? એક સરખું હશે. અને ફોર્થ છે ઓલ ઓફ ધી અબો. તો આ ચારે ચાર જે છે ઉપરની આપેલી છે પૈકી ત્રણે ત્રણ, એ ત્રણે ત્રણ સોઇલ માટે ફેસ ડાયાગ્રામ ડ્રો કરવાની એસમ્પશન્સ છે. એર કન્ટેન્ટને વેઇટ નથી, સેમ ડેન્સિટી અને સેમ વોલ્યુમ છે બધા પાર્ટિકલનું, અને બધા જ પાર્ટિકલમાં સેમ અમાઉન્ટ ઓફ વોટર કન્ટેન્ટ એટલે કે ભેજ માત્રા અવેલેબલ છે. થર્ડ ક્વેશ્ચન, વિચ ઓફ ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ ઇઝ કરેક્ટ ઇન ધ ટર્મ ઓફ થ્રી ફેસ ડાયાગ્રામ. હવે અહીંયાથી ફેસ ડાયાગ્રામ છે એને આપણે ફર્ધર બે પાર્ટમાં ડિવાઈડ કરી નાખીએ. એક છે થ્રી ફેસ ડાયાગ્રામ અને એક છે ટુ ફેસ ડાયાગ્રામ. તો થ્રી ફેસ ડાયાગ્રામની જ્યારે આપણે વાત કરતા હોય તો નીચે આપેલા કયા સ્ટેટમેન્ટ પૈકી એક સ્ટેટમેન્ટ છે એ કરેક્ટ છે, બાકીના સ્ટેટમેન્ટ છે એ ફોલ્સ છે. પહેલું જે છે થ્રી ફેસ ડાયાગ્રામનું સ્ટેટમેન્ટ છે, ધ સોઇલ ઇઝ પાર્ટલી ડ્રાય એન્ડ પાર્ટલી વેટ. સેકન્ડ છે સોઇલ ઇઝ ફૂલ્લી ડ્રાય. સી છે સોઇલ ઇઝ ફૂલ્લી વેટ. અને ફોર્થ છે નન ઓફ ધી અબો. તેમાં આવશે પાર્ટ પહેલું એ, તો સોઇલ ઇઝ પાર્ટલી ડ્રાય એન્ડ પાર્ટલી વેટ. બરાબર, થ્રી ફેસ ડાયાગ્રામની વાત કરીએ છીએ. ક્વેશ્ચન થોડો ચેન્જ આવે, ટુ ફેસ ડાયાગ્રામ આવી જાય તો અહીંયા જો બી અને સી બંને તમે કહી શકો. બરાબર છે, જો ખાલી એમ કીધું હોય કે ટુ ફેસ ડાયાગ્રામ માટે કયું સ્ટેટમેન્ટ કરેક્ટ છે તો બી અને સી બંને આવે. પણ એમાં પણ ફર્ધર તમને એમ સ્પેસિફાઈ કરી દઈએ કે સેચ્યુરેટેડ સોઇલ છે તો નીચે પૈકી કયું જે છે સ્ટેટમેન્ટ કરેક્ટ છે. તો સેચ્યુરેટેડ સોઇલમાં તમારે સી આવશે. અને તમને એમ કે ફૂલ્લી ડ્રાય સોઇલ છે તો એના માટે કયું સ્ટેટમેન્ટ આવશે? બી કરેક્ટ. પછી ફોર્થ ક્વેશ્ચનની વાત કરી, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇક્વેશન ઇઝ કરેક્ટ ફોર થ્રી ફેસ ડાયાગ્રામ. થ્રી ફેસ ડાયાગ્રામ તમે ડ્રો કરતા હોય તો અહીંયા જો ફોટોગ્રાફ આપેલો છે, ફોટોગ્રાફની સાઈડમાં અહીંયા તમે જોઈ શકો છો કે ઇક્વેશન્સ આપેલા છે. બરાબર છે, ઇક્વેશનમાં જો સૌથી પહેલાં એર છે તો એરના વોલ્યુમને કીધું વી એ, પછી વોટરના વોલ્યુમને કીધું વી ડબલ્યુ, અને સોલિડ્સના વોલ્યુમને કીધું વી એસ, અને ટોટલ વોલ્યુમને કીધું આપણે વી એટલે કે ટોટલ વોલ્યુમ. હવે એમાં આપણે જો તમે સાઈડમાં જે આ બીજો ડાયાગ્રામ છે એમાં જોઈ શકો છો કે આ તો રિપ્રેઝન્ટેશન છે. એર વોટર અને સોલિડ્સ આવી રીતે સોઇલમાં ના હોય આવી રીતે આપણે બતાવી શકીએ કે સૌથી ઓછું વોલ્યુમ કેનું હોય? એરનું. એનાથી વધારે કોનું હોય? તો કે વોટરનું. એનાથી વધારે કોનું હોય? તો કે સોલિડ્સનું. તો આ જે છે કઈ જગ્યાએ હશે એર ને વોટર? તો કે બે સોલિડ પાર્ટિકલ્સની જગ્યાની વચ્ચે. તો આ જે આ જગ્યા છે આ જગ્યાને આપણે કહીએ છીએ વોઇડ્સ. શું કહેવામાં આવે છે એને? વોઇડ્સ. બરાબર છે, તો અહીંયા મારે આ ફિગરને થોડું સ્પેસિફાઈ કરવું હોય તો કે આ જે છે એર અને વોટર એ બેને શું કહી શકીએ આપણે? વોઇડ્સ, વોલ્યુમ ઓફ વોઇડ્સ. બરાબર છે, તો હવે આપણે આને સમજવાનું ટ્રાય કરીએ. વી ઇક્વલ્સ ટુ વી એ પ્લસ વી ડબલ્યુ, એટલે ટોટલ વોલ્યુમ ઇક્વલ્સ ટુ વોલ્યુમ ઓફ એર પ્લસ વોલ્યુમ ઓફ વોટર. ના, સોલિડ રહી ગયું એટલે આ કરેક્ટ આન્સર નથી. બી, વી ઇક્વલ્સ ટુ વી એસ પ્લસ વી બી. વી ટોટલ વોલ્યુમ ઇક્વલ્સ ટુ વી એસ પ્લસ વી વી. આવી ગયા બંને? વી વી એટલે કે વોલ્યુમ ઓફ વોટર પ્લસ વોલ્યુમ ઓફ એર અથવા તો વોલ્યુમ ઓફ વોઇડ. તો એ આપણું કરેક્ટ સ્ટેટમેન્ટ છે, બાકીના સ્ટેટમેન્ટ આપણે જોવાની જરૂર નથી.
બરાબર છે, બાકી કોઈ ઇક્વેશન છે એ ટ્રુ ઇક્વેશન નથી, મેં ખાલી એઝ ઇટ ઇઝ ખાલી ક્રિએટ કરેલા છે. પાંચમું, ઇન ફૂલી સેચ્યુરેટેડ સોઇલ વિચ ઓફ ધી ટુ કમ્પોનન્ટ વેર પ્રેઝન્ટ. ફૂલી સેચ્યુરેટેડ સોઇલ જ્યારે તમારી પાસે અવેલેબલ હોય તો એ ફૂલી સેચ્યુરેટેડ સોઇલમાં નીચેના પૈકી કયા બે કમ્પોનન્ટ એ સોઇલ પાર્ટિકલમાં હશે, બાકીના નહીં હોય. ફૂલી સેચ્યુરેટેડનો મિનિંગ છે ફૂલી વેટ, 100% વેટ. ત્રણ કમ્પોનન્ટ છે, વોટર, એર અને સોલિડ્સ. 100% વેટ છે એટલે હવા નથી, તો હવા સિવાયના જે બે કમ્પોનન્ટ હશે એ આપણે ટ્રુ હશે, તો કે સોલિડ અને વોટર, ડન. તો એ આપણું આન્સર છે, જે એ છે એ સાચો છે. સોલિડ અને એર એને ફૂલી ડ્રાય સોઇલ કહેવાય, વોટર અને એર એ તો પોસિબલ નથી, નન ઓફ ધી અબો, એવી રીતે કરેલું છે. સિક્સ્થ ક્વેશ્ચન, ધ રેશિયો ઓફ વેઇટ ઓફ વોટર ટુ ધ વેઇટ ઓફ સોલિડ્સ ઇઝ નોન એઝ. વોટર કન્ટેન્ટ, સેચ્યુરેશન, વોઇડ રેશિયો અને પોરોસિટી. બરાબર છે, તો એમાં આન્સર આવશે વોટર કન્ટેન્ટ. વેઇટ ઓફ વોટર એટલે કે WW અપોન વેઇટ ઓફ સોલિડ્સ એટલે કે વેઇટ ઓફ WS. યાદ રહેશે, આવી રીતે યાદ રાખો. અને આ બધાના ઇક્વેશન્સ પાછળ મેં ફોટોગ્રાફમાં આપેલા છે, એટલે આપણે અત્યારે હું ડિસ્ક્રાઇબ નથી કરતો. સેચ્યુરેશનની કોઈ ટર્મ નથી, વોઇડ રેશિયો અને પોરોસિટી ટર્મ છે. વોઇડ રેશિયોને આપણે ઈથી ઇન્ડિકેટ કરીએ છીએ અને પોરોસિટીને આપણે એનથી ઇન્ડિકેટ કરીએ છીએ. વોઇડ રેશિયોનું ગુજરાતી નામ કોઈ પૂછે તો રિક્તતા ગુણોત્તર અને છિદ્રાળુતા પોરોસિટીનું નામ છે. સેકન્ડ, સેવન્થ ક્વેશ્ચન છે, ગામા બી ઇક્વલ્સ ટુ W/V ઇઝ ધ ઇક્વેશન ઓફ. આ જે ઇક્વેશન છે એ કયા ટર્મને રિપ્રેઝેન્ટ કરે છે? ગામા બી, ગામા કોઈક વસ્તુ આવે એટલે સમજી લેવાનું ડેન્સિટી છે, બી એટલે બલ્ક ડેન્સિટી, W એટલે કે વેઇટ, અને વી, આ W એટલે વેઇટ અને આ V છે એટલે કે વોલ્યુમ. બરાબર છે, તો કે વેઇટ અપન વોલ્યુમ. અને કયા ટાઈપની ડેન્સિટી કહેવામાં આવે? બી કહી દીધું તો બલ્ક, બલ્ક ડેન્સિટી, એની જગ્યાએ ડી હોય સ્મોલ તો ડ્રાય ડેન્સિટી. ડેન્સિટી ઇન્ડેક્સ એ ટર્મ અલગ છે, સેચ્યુરેટેડ ડેન્સિટી એમાં આવશે ગામા સેટ, SAT. તો SAT તો છે નહીં, તો વધુ શું બી, એટલે ઇઝીલી તમે ડિફાઇન કરી શકો બલ્ક ડેન્સિટી. એઇથ ક્વેશ્ચન, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇક્વેશન ઇઝ સુટેબલ ફોર ધ સેચ્યુરેટેડ ડેન્સિટી. સેચ્યુરેટેડ ડેન્સિટી માટે નીચે આપેલા ઇક્વેશન પૈકી કયું ઇક્વેશન કરેક્ટ છે? એમાં પહેલું ઇક્વેશન છે સેચ્યુરેટેડ વેઇટ ઓફ સોઇલ અપોન સેચ્યુરેટેડ વોલ્યુમ ઓફ સોઇલ. અહીંયા તમે જોઈ શકો છો, પહેલું જે ઇક્વેશન હતું કોઈ પણ ડેન્સિટીનું ઇક્વેશન W/V જ હશે. એ થોડો ઘણો ચેન્જ આવે, સપોઝ તમને એમ કે ડ્રાય ડેન્સિટી શું થાય, તો અહીંયા ખાલી કરી નાખવાનું ડ્રાય વેઇટ ઓફ સોઇલ અપોન ડ્રાય વેઇટ ઓફ વોલ્યુમ, ડ્રાય વોલ્યુમ ઓફ સોઇલ. આવી રીતે હવે એની જગ્યાએ તમને કીધું સેચ્યુરેટેડ ડેન્સિટી. સેચ્યુરેટેડ ડેન્સિટી એટલે ગામા સેટ. તો ગામા સેટનો આપણે જો મિનિંગ કાઢવો હોય તો વેઇટ અપોન વોલ્યુમ તો છે જ, વેઇટ અપોન વોલ્યુમમાં કરી નાખવાનું સેચ્યુરેટેડ વેઇટ ઓફ સોઇલ અપોન સેચ્યુરેટેડ વોલ્યુમ ઓફ સોઇલ. ક્લિયર, ઇઝી છે, આવડશે. એના સિવાય નજી છે, બધા કોઈ ટર્મ આપણા કામના નથી. બલ્ક ડેન્સિટી અપોન ડ્રાય ડેન્સિટી એવું કોઈ ઇક્વેશન ના બની શકે. સેચ્યુરેટેડ વેઇટ ઓફ સોઇલ સોલિડ્સ અપોન સેચ્યુરેટેડ વેઇટ ઓફ સોઇલ સોલિડ્સ એવું કોઈ ટર્મ બની ન શકે. અને ડી એ પણ કોઈ ટર્મ બનતો નથી, એટલે આપણો કરેક્ટ આન્સર છે એ છે એ. હા, બધા જ ઇક્વેશન આપણે તમારા બુકના જે ઇક્વેશન છે, બરાબર છે, આરામથી તમે બધા ઇક્વેશન ટેલી કરજો. બધા ઇક્વેશન વાંચવાના છે, બધા ઇક્વેશનના હું ક્વેશ્ચન નથી બનાવતો, પણ કેવા આવી શકે એવા મેં તમને બનાવીને એમાં આપી દીધા. અહીંયા પણ એ જ છે, એની પછીનું જે પેજ છે, બરાબર છે, આ ખાસ આપણું કામનું છે, જ્યાં એના સિમ્બોલ આપેલા છે. ફોર એન એક્ઝામ્પલ, તમને એમ કહીએ કે તમે ડ્રાય ડેન્સિટીને કયા સિમ્બોલથી રિપ્રેઝેન્ટ કરો, તો અહીંયા જો આમાં આપેલું છે અને ના આપેલું હોય, તમને ન દેખાતું હોય, તો હું કરી દઉં છું ગામા ડી. અને એનો યુનિટ શું છે? બરાબર, તો એનો યુનિટ છે ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. કોઈ પણ ટાઈપની ડેન્સિટી પૂછે તો ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ આવે. સેચ્યુરેટેડ ડેન્સિટી કહીએ તો સેચ્યુરેટેડ ડેન્સિટીનું ગામા સેટ. બરાબર છે, આવી જ રીતે વોટર કન્ટેન્ટ કહેશે તો તમને વોટર કન્ટેન્ટનો W છે. બરાબર છે, એટલે આવી રીતે તમે એને રિપ્રેઝેન્ટ કરી શકો. નેક્સ્ટ ક્વેશ્ચન છે 9th, એઝ પર ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટ વીટ ટેમ્પરેચર ધ વેઇટ ઓફ સોઇલ સોલિડ્સ અપોન ધ વોટર એન્ડ વોટર ઇઝ રેકોર્ડેડ ફોર ધ સ્પેસિફિક ગ્રેવિટી. સ્પેસિફિક ગ્રેવિટીનું ઇક્વેશન છે, અહીંયાથી તમને વાક્ય ઉપરથી ખબર પડી જવી જોઈએ. વેઇટ ઓફ સોઇલ સોલિડ્સ, બરાબર છે, અપોન વેઇટ ઓફ વોટર, એટલે કે અને આપણે ઇન્ડિકેટ કરીએ જી, વેઇટ ઓફ સોઇલ સોલિડ્સ અપોન વેઇટ ઓફ વોટર.
હા બેજી છે ઇવેટ એઝ પર ઇન્ડિયન સ્ટાન્ડર્ડ કેટલા ટેમ્પરેચરે તમારે એને કેલ્ક્યુલેટ કરવાનું છે. તો આપણો કરેક્ટ આન્સર આવશે 27 ડિગ્રી સેલ્સિયસ. 26, 28, 29 એવો કોઈ આન્સર બને નહીં. નેક્સ્ટ 10th, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇક્વેશન ઇઝ કરેક્ટ ફોર વોઇડ રેશિયો. બરાબર છે, વોઇડ રેશિયો માટે કયું જે છે ઇક્વેશન એ કરેક્ટ બનાવી શકે. વોઇડ રેશિયોનું જે ઇક્વેશન છે એ કે કહું છે વોલ્યુમ ઓફ વોઇડ્સ બરાબર છે અપોન વોલ્યુમ ઓફ સોલિડ્સ. બરાબર, વોલ્યુમ ઓફ વોઇડ્સ અપોન વોલ્યુમ ઓફ સોલિડ્સ એટલે વી વી અપોન વી એસ. વી વી અપોન વી કહી દે તો એ પોરોસિટીનું ઇક્વેશન છે, બેમાં માઇનર ચેન્જ છે. બરાબર છે, અહીંયા અપોન વી એસ આવે છે અને પોરોસિટીના ઇક્વેશનમાં આવશે અપોન વી. પછી 11th, ફોર ફૂલી સેચ્યુરેટેડ અથવા તો વેટ સોઇલ વોટ શુડ બી ધ ડિગ્રી ઓફ સેચ્યુરેશન. ડિગ્રી ઓફ સેચ્યુરેશન એટલે કે એસઆર. એસઆર જ્યારે ફૂલી સેચ્યુરેટેડ સોઇલ હોય એટલે તો ફૂલી પાણીવાળી સોઇલ હોય, ફૂલી વેટ હોય, ત્યારે એસઆરની વેલ્યુ શું હોઈ શકે એના માટે ડિસ્ક્રિપ્શન આપણી પાસે અવેલેબલ છે. પહેલાં આપણને ખબર છે કે એસઆરનું ઇક્વેશન શું છે, તો કે વી ડબલ્યુ અપોન વી વી. વી ડબલ્યુ એટલે કે વોલ્યુમ ઓફ વોટર અપોન વોલ્યુમ ઓફ વોઇડ્સ. અને થોડું હું બ્રીફલી લખું તો વોલ્યુમ ઓફ વોટર અપોન વોલ્યુમ ઓફ વોઇડ્સ. જે વોલ્યુમ ઓફ વોઇડ્સ બરાબર ને ઇક્વેશનમાં વોલ્યુમ ઓફ વોઇડ્સ ઇક્વલ્સ ટુ વોલ્યુમ ઓફ વોટર પ્લસ વોલ્યુમ ઓફ એર થાય. આ આપણને ખબર પડી ગઈ, ફૂલ્લી સેચ્યુરેટેડ છે એટલે આ જી છે આની વેલ્યુ કેવી આવશે, ઝીરો. આની વેલ્યુ ઝીરો તો તમારું વી ડબલ્યુ અપોન તમે વી ડબલ્યુ કરો વિચ ઇક્વલ્સ ટુ વન, એટલે એસઆર ઇક્વલ્સ ટુ શું થઈ જશે, વન. પણ જ્યારે તમને એમ કહે કે ફૂલ્લી ડ્રાય સોઇલ છે તો ઇક્વેશન આવું છે વી ડબલ્યુ અપોન વી. હવે ડ્રાય સોઇલનો મિનિંગ શું થશે, તો કે વોટર ઝીરો છે. વોટર ઝીરો મીન્સ આ ટર્મ જ ઝીરો, આ ટર્મ ઝીરો, તો એનો આન્સર એ શું આવી જશે, ઝીરો. ફૂલ્લી ડ્રાય સોઇલ માટે એસઆર ઝીરો, ફૂલ્લી સેચ્યુરેટેડ માટે એસઆર વન. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ 12th, વિચ ઇઝ ધી કરેક્ટ ઇક્વેશન ફોર ધી ડેન્સિટી ઇન્ડેક્સ. ડેન્સિટી ઇન્ડેક્સ એક ટર્મ છે, આઈડી ઇક્વલ્સ ટુ ઇમેક્સ માઇનસ ઈ અપોન ઇમેક્સ માઇનસ ઈ મિનિમમ ઇન્ટુ 100. ઓપ્શન બી કરેક્ટ આન્સર છે આપણો. બાકીના ઇક્વેશન ખાલી એમને મેડ કરેલા છે એટલે કે હું રીડ કરતો નથી. 13th ક્વેશ્ચન છે, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇન્ટર રિલેશનશીપ ઇઝ કરેક્ટ. અત્યાર સુધી જે આપણે જોઈ બધી ઇન્ડેક્સ પ્રોપર્ટી હતી, હવે આપણે જોવાનું છે બે વધેના બે પ્રોપર્ટી વચ્ચેનું ઇન્ટર રિલેશન. તો જે બે પ્રોપર્ટી વચ્ચેના ઇન્ટર રિલેશન માટે નીચે પૈકી કયું ઇક્વેશન છે એ કરેક્ટ છે, બાકીના ઇક્વેશન છે એ ફોલ્સ. બધા જ ગામા ડી ને રિલેટેડ છે. ગામા ડી એટલે કઈ ડેન્સિટી, તો કે ડ્રાય ડેન્સિટી. ડ્રાય ડેન્સિટીનું ઇક્વેશન શું થશે, એઝ પર ડેફિનેશન આપણે વાત કરીએ તો ડ્રાય વેઇટ અપોન વોલ્યુમ. બરાબર, આપણો અહીંયા કરેક્ટ આન્સર શું છે, સી. ડ્રાય ડેન્સિટી ઇક્વલ્સ ટુ બલ્ક ડેન્સિટી અપોન વન પ્લસ વોટર કન્ટેન્ટ. બાકીના બધા ઇક્વેશન ફોલ્સ છે એટલે હું કોઈ રીડ નથી કરતો. કોઈ એવા કામના ઇક્વેશન આવશે તો એનું ડિસ્ક્રિપ્શન કરીશ. આપણો અહીંયા કરેક્ટ આન્સર છે એ છે સી, ગામા ડી ઇક્વલ્સ ટુ ગામા બી અપોન વન પ્લસ વોટર કન્ટેન્ટ. 14th ઇક્વેશન અથવા તો 14th તમારું એમસીક્યુ, વિચ ઓફ ધ ફોલોઈંગ મેથડ ઇઝ સ્યુટેબલ ફોર ફાઇન્ડિંગ આઉટ ધી વોટર કન્ટેન્ટ ઓફ સોઇલ. નીચે આપેલી કઈ મેથડ પૈકી મેથડ સોઇલની ભેજ માત્રા, જળ માત્રા, પાણીની પ્રાપ્યતા, ઘણા બધા વર્ડ છે ગુજરાતમાં, આપણે ઇંગ્લિશને પ્રિફર કરીએ તો શું આપણે નામ આપવાનું આપવાનું છે એનું, વોટર કન્ટેન્ટ. તો નીચે પૈકી કઈ મેથડ છે એ વોટર કન્ટેન્ટ ફાઇન્ડ કરવા માટે કામની છે. પહેલી છે પિકનોમીટર બોટલ મેથડ, આલ્કોહોલ મેથડ, ઓવન ડ્રાય મેથડ અથવા તો ઓલ ઓફ ધી અબોવ. અને આપણો આન્સર છે ઓલ ઓફ ધી અબોવ. 7 મેથડ્સ છે, બરાબર, વોટર કન્ટેન્ટ ફાઇન કરવાની 7 મેથડ્સ છે. આના સિવાયની પણ ઘણી બધી છે, બરાબર, કેલ્શિયમ કાર્બાઇડ છે, બરાબર, સેન્ડ બાથની મેથડ છે, ન્યુક્લિયર પ્રોબની મેથડ છે, આલ્કોહોલની મેથડ છે, એવી થઈને 7 મેથડ્સ છે. એ 7 મેથડ્સમાંથી આપણે કઈ મેથડ પ્રિફર કરીને સોઇલનું વોટર કન્ટેન્ટ ફાઇન કરીએ છીએ આપણે જોવાનું છે. અને એઝ પર આપણે સિલેબસ આપણે મેથડ આપેલી છે એ છે ઓવન ડ્રાયની મેથડ, ફૂલી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે એ એક જ છે. પછી 15th ક્વેશ્ચન, ઇન વિચ ઓફ ધ ફોલોઈંગ મેથડ સ્પિરિટ ઇઝ યુઝડ ફોર ડિટર્મિનેશન ઓફ વોટર કન્ટેન્ટ. નીચે આપેલી કઈ મેથડ પૈકી મેથડમાં સ્પિરિટ, સ્પિરિટ એટલે કે આલ્કોહોલ યુઝ થાય છે વોટર કન્ટેન્ટ ફાઇન કરવા માટે.
પેલું શેનબાથ, એમાં આલ્કોહોલ નથી થતું. શેનબાથમાં શું થશે કે ગેસ સ્ટવ ઉપર આપણે ખાલી એક બાઉલમાં વોટર રાખી, બરાબર, એક બાઉલમાં સોઇલ અને વોટર રાખી અને આપણે એને ફ્લેમ કરશું. ફ્લેમ કરવાના કારણે પાણી ઉડી જશે અને ખાલી સોઇલ વધશે. તો આપણે પછી બેયનું વેઇટ કરી નાખવાનું. જ્યારે પહેલાં પાણી હતું ને પછી પાણી ઉડી ગયું ત્યારે, એટલે શેનબાથ આપણે ડિટરમાઇન થઈ ગઈ. કેલ્શિયમ કાર્બાઇડની મેથડમાં એક કેમિકલ આપણે સોઇલમાં એડ કરીએ છીએ જેના કારણે વોટર ઉડી જાય છે. ન્યુક્લિયર પ્રોબની મેથડમાં પણ એવું જ કંઈક છે. અને આપણો જે આન્સર છે એ કરેક્ટ, નન ઓફ ધી અબોવ. એટલે કે અહીંયા જે મેથડ છે, સ્પિરિટ યુઝ થાય છે, એ મેથડને શું કહેવામાં આવે છે? આલ્કોહોલની મેથડ. એ વોટર કન્ટેન્ટ ડિટરમાઇન કરવા માટે યુઝફુલ છે. નેક્સ્ટ વાત કરીએ, 16th. Which of the following method is the fastest method to determine the water content? નીચે આપેલી કઈ મેથડ પૈકી જે મેથડ છે એ ફાસ્ટેસ્ટ મેથડ આપણે વોટર કન્ટેન્ટ ફાઇન કરવા માટે કન્સિડર કરી શકીએ? આલ્કોહોલની મેથડ, ન્યુક્લિયર પ્રોબ, ઇન્ફ્રારેડ કે કેલ્શિયમ કાર્બાઇડ? તો કરેક્ટ આન્સર છે જે કેલ્શિયમ કાર્બાઇડ. કેટલો ટાઈમ લાગે? 5 થી 10 મિનિટ. 17th question. Which of the following research is used for conducting the on dry test for water content? નીચે આપેલા પૈકી કયું રિસર્ચ અથવા તો કયું જે અનુસંધાન છે એ ઓવન ડ્રાય ટેસ્ટ, વોટર કન્ટેન્ટ ફાઇન કરવાનો જે ઓવન ડ્રાય ટેસ્ટ છે એના માટે યુઝફુલ છે? IS 2700 અને જે છે સેકન્ડ એની સાલ છે 1973, એની સાલ આપેલી છે. બીજું છે IS 456 2000, IS 800 2007 અને IS 875 1987. આપણો કરેક્ટ આન્સર છે IS 2700. યાદ રાખજો 2700 ઓલમોસ્ટ બધા ટાઈપને સોઇલની જે છે આપણું કેરેક્ટરિસ્ટિક છે કે ટેસ્ટ કરવા માટે યુઝફુલ છે. IS 2700 છે. IS 456 છે કોંક RCCના સ્ટ્રક્ચર માટે, IS 800 છે એ બધા સ્ટીલના સ્ટ્રક્ચર્સ બનાવવા માટે, અને IS 875 છે એ આપણા બિલ્ડિંગ ઉપર લાગતા ડેડ લોડ, લાઈવ લોડ, વિન્ડ લોડને ડિફાઇન કરવા માટે યુઝફુલ છે. 18th ક્વેશ્ચનની વાત કરીએ, વોટ ઇઝ ધી સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર ફોર ઓવન ડ્રાય ટેસ્ટ? સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર શું છે? તો કે ફર્સ્ટ 105 થી 110 ડિગ્રી સેલ્સિયસ. અને આ જે છે એ થોડું ચેન્જ પણ થશે જ્યારે સોઇલમાં કાર્બનિક મેટર્સનો પોઈન્ટ હશે. જ્યારે સોઇલમાં કાર્બનિક મેટર્સ હશે ત્યારે આ જે ટેમ્પરેચર છે એ આપણે કેટલું રાખી દેવાનું? 60 થી 80 ડિગ્રી સેલ્સિયસ. યાદ રહેશે? ઓકે, ડન. 19th. Which of the following method is not used for determination of density of soil? નીચે આપેલી કઈ મેથડ છે એ સોઇલની ડેન્સિટી ફાઇન કરવા માટે યુઝફુલ નથી? બરાબર છે, બાકીની મેથડ છે એ સોઇલની ડેન્સિટી માટે યુઝફુલ છે અને એક મેથડ છે નીચે આપેલી છે એ નથી. ઓબ્વિયસલી જોઈ શકીએ છીએ આપણે કોર કટરની મેથડ, એ એક મેથડ છે જે ડિટરમાઇન કરે છે ડેન્સિટી. ન્યુક્લિયર પ્રોબ, હા, એ પણ કરી શકે. સેન્ડ રિપ્લેસમેન્ટ એ પણ થશે. અને જે છે નથી થઈ શકતી એ છે કેલ્શિયમ કાર્બાઇડ. એ વોટર કન્ટેન્ટ ડિફાઇન કરે છે, આપણે હમણાં આગળ જ સમજ્યું એને. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, વિચ ઓફ ધ ફોલોઈંગ પ્રોપર્ટી ઇઝ ડિટરમાઇન્ડ બાય યુઝિંગ કોર કટર મેથડ? તો એ પણ હમણાં ખબર પડી ગઈ આગળના ક્વેશ્ચનમાં, ડેન્સિટી. બરાબર છે, આપણે પણ ઓપ્શન જોઈ લઈએ. વોટર કન્ટેન્ટ ડિફાઇન કરવા માટે કોર કટર, નો. ફિલ ડેન્સિટી, ડ્રાય ડેન્સિટી ઓર ધ ડી, બી ઓર સી, બોથ? આપણો કરેક્ટ આન્સર આવશે એ છે બી અને સી. જે તમારી કોર કટરની મેથડ છે એ ફિલ ડેન્સિટી અને ડ્રાય ડેન્સિટી બંનેને આઇડેન્ટિફાઈ કરવા માટે યુઝફુલ હશે. 21મો ક્વેશ્ચન, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ યુઝડ ફોર નોટ યુઝડ ફોર કોર કટર મેથડ? કોર કટર મેથડ માટે નીચે આપેલા કયા ઇન્સ્ટ્રુમેન્ટ પૈકી એક ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થતું નથી? ડોલી એક ઇન્સ્ટ્રુમેન્ટ છે યુઝ થશે, ઓવન એ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે, બરાબર, હીટ કરવા માટે સોઇલને થશે. 1 ગ્રામ સેન્સિટિવ બેલેન્સ, વેઇટ બેલેન્સ, વેઇટ કરવા માટે સોઇલને વેઇટ કરવા માટેનું બેલેન્સ જેની સેન્સિટિવિટી 1 ગ્રામ સુધી હોય એ પણ યુઝ થશે. અને ડી છે ટ્રે વિથ ધ હોલ્સ, એ યુઝ થશે નહીં. 22nd ક્વેશ્ચન, પિક્ટોમીટર બોટલ ઇઝ યુઝડ ટુ ડિટરમાઇન ધ સ્પેસિફિક ગ્રેવિટી ઓફ કોર્સ ગ્રેઇન સોઇલ. ધી સેન્ટેન્સ ઇઝ ટ્રુ ઓર ફોલ્સ? એક નવું સેગમેન્ટ આવ્યું, ટ્રુ ઓર ફોલ્સનું. બરાબર છે, અત્યાર સુધી તો આપણે 4 ઓપ્શનમાંથી એક સિલેક્ટ કરવાના હતા. આ સેગમેન્ટમાં એવું હોઈ શકે કે તમને એક સેન્ટેન્સ આપશે, એમ કહેશે કે આ સેન્ટેન્સ છે એ ટ્રુ છે કે ફોલ્સ છે એ તમારે ફાઇન કરીને કહેવાનું છે. તો સેન્ટેન્સ કંઈક એવું છે કે જે પિક્નોમીટર બોટલ મેથડ છે, બરાબર, બે મેથડ છે, એક ડેન્સિટી બોટલ અને બીજી છે એ છે પિક્નોમીટર બોટલ.
તો આ બે મેથડ છે સ્પેસિફિક ગ્રેવિટી માટે યુઝ થાય છે. ક્વેશ્ચન એમ એ છે કે કોર્સ ગ્રેઇન માટે કઈ અને ફાઇન ગ્રેઇન માટે કઈ. આપણે સેન્ટેન્સ કીધું કોર્સ ગ્રેઇન માટે આપણે પિકોમીટર બોટલ યુઝ થાય છે, સેન્ટેન્સ કરેક્ટ છે? યસ. ઓકે, તો ફાઇન ગ્રેઇન માટે જે સેકન્ડ છે યુઝ થશે એટલે કઈ? ડેન્સિટી બોટલ મેથડ. 23rd ક્વેશ્ચન, ફોર સોઇલ સેમ્પલ ઇન વિચ ધ સોઇલ સ્ટ્રક્ચર એન્ડ વોટર કન્ટેન્ટ ઇઝ રિમેઇન સ્ટેડી ઇઝ નોન એઝ. જે સોઇલ સેમ્પલ જેમાં તમારા સોઇલનું સ્ટ્રક્ચર અને વોટર કન્ટેન્ટ સ્ટેડી રહે છે, વિખાતું નથી, એ ટાઈપના સ્ટ્રક્ચરને, એ ટાઈપના જે સેમ્પલને શું કહેવામાં આવે છે? ડિસ્ટર્બ સેમ્પલ? ના. ડિસ્ટર્બ મીન્સ કે એનું સોઇલ સ્ટ્રક્ચર વિખાઈ ગયું તો નહીં. અનડિસ્ટર્બ સેમ્પલ, યસ, જેમાં સોઇલ સ્ટ્રક્ચર અને વોટર કન્ટેન્ટ સેમ રહે છે, વિખાતું નથી. સ્પૂન સેમ્પલર અને અનઇવન સેમ્પલર. અનઇવન સેમ્પલર એવો કોઈ ટર્મ નથી. સ્પૂન સેમ્પલર છે એ એક ઇક્વિપમેન્ટ છે જે સોઇલના જમીનમાંથી સેમ્પલ કલેક્ટ કરે છે, બરાબર છે? તો આ બધાના ડિસ્ક્રિપ્શન હતા. 24th ક્વેશ્ચન, વિચ ઓફ ધ ફોલોઈંગ પ્રોપર્ટી ઇઝ ડિટરમાઇન્ડ બાય ડિસ્ટર્બ સેમ્પલ. જે સોઇલનું ડિસ્ટર્બ થયેલું સેમ્પલ હોય, બરાબર, જેનું સોઇલ સ્ટ્રક્ચર વિખાઈ ગયું હોય, પાણીનું જે છે કોન્ટેન્ટ એ પણ વિખાઈ ગયું હોય, એ ટાઈપના જે સ્ટ્રક્ચરનું સેમ્પલ તમે કલેક્ટ કરો, તેમાંથી તમે સોઇલની કઈ પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરી શકો? એક તો સોઇલનો તમે ટાઈપ આઈડેન્ટિફાઈ કરી શકો જોઈને વિઝિબલી, એક એની સાઇઝ ડિટરમાઇન કરી શકો, એટલે ગ્રેઇન સાઇઝ, શીયર સ્ટ્રેન્થ એ અનડિસ્ટર્બમાં થશે, પછી કમ્પ્રેસિબિલિટી એ કેમાં થશે? અનડિસ્ટર્બમાં થશે. શ્રિંકેજ લિમિટ એ કેમાં થશે? અનડિસ્ટર્બ સેમ્પલમાં. જો મેં લખી રાખ્યું છે રિમેનિંગ પ્રોપર્ટીઝ કેન બી ડિટરમાઇન્ડ બાય યુઝિંગ અનડિસ્ટર્બ સેમ્પલ. પછી નેક્સ્ટ, વોટ ઇઝ ધ યુનિટ ઓફ પોરોસિટી? એન પોરોસિટીનો યુનિટ શું આવશે? તો કે પર્સન્ટેજ. ઓકે, પછી 26th, ફોર ફોલોઈંગ સોઇલ સેમ્પલ ધ વોલ્યુમ ઓફ સોઇલ ઇઝ 400 સેન્ટીમીટર ક્યુબ એન્ડ ધ ડ્રાય વેઇટ ઇઝ 550 ગ્રામ્સ, દેન વોટ ઇઝ ધી ડ્રાય ડેન્સિટી ઓફ સોઇલ? આપણી પાસે ઓપ્શન અવેલેબલ છે અને સાઈડમાં મેનું ડિસ્ક્રિપ્શન આપ્યું છે. એ ડ્રાય ડેન્સિટીનું ઇક્વેશન છે ડ્રાય વેઇટ અપોન વોલ્યુમ. ડ્રાય વેઇટ આપણી પાસે અવેલેબલ હતું 550 અને વોલ્યુમ હતું 400. એને કરો ડિવાઇડ તો આન્સર મળશે તમને કેલ્ક્યુલેશન કરતાં 1.375. બેના યુનિટ આપ્યા હતા ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ, તો ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ કે ઉડે નહીં, એટલે આપણો કરેક્ટ આન્સર આવશે અહીં છે સી, 1.375 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. 27th, ફોર સોઇલ સેમ્પલ ધ વોલ્યુમ ઓફ સોઇલ ઇઝ 200 સેન્ટીમીટર ક્યુબ એન્ડ ધ વેઇટ ઓફ સોઇલ ઇઝ 320 ગ્રામ્સ. હવે અહીંયા ખાસ સમજો, ડ્રાય વેઇટ નથી આપેલો, ટોટલ વેઇટ આપેલો છે 320 ગ્રામ્સ. ઇફ ધ વોટર કન્ટેન્ટ ઇઝ 0.14, ધેન ફાઇન્ડ આઉટ ધી ડ્રાય ડેન્સિટી ઓફ સોઇલ, બરાબર છે? ત્રણ વસ્તુ આપેલી છે, એક એનું વોલ્યુમ આપ્યું, એક એનો વેઇટ આપ્યો અને એક આપ્યું એનું વોટર કન્ટેન્ટ એટલે કે 0.14. તો આ ત્રણ વસ્તુ ઉપરથી ડ્રાય ડેન્સિટી આઈડેન્ટિફાઈ કરવાની છે. તો જો ડ્રાય ડેન્સિટીનું ઇક્વેશન કંઈક આવું છે, પહેલાં આપણે ઇક્વેશન ખબર છે ડ્રાય વેઇટ અપોન વોલ્યુમ. આપણી પાસે ડ્રાય વેઇટ નથી તો આ ડાયરેક્ટ ઇક્વેશનનો તમે યુઝ કરી શકશો નહીં. આપણે ઇન્ટર રિલેશનવાળું એક ઇક્વેશન હતું, ડ્રાય ડેન્સિટી ઇક્વલ્સ ટુ બલ્ક ડેન્સિટી અપોન 1+ વોટર કન્ટેન્ટ. એના માટે બલ્ક ડેન્સિટી જોઈ, બલ્ક ડેન્સિટીનું ઇક્વેશન આપણને ખબર છે વેઇટ અપોન વોલ્યુમ. વેઇટ આપણી પાસે છે 320 અપોન વોલ્યુમ આપણી પાસે છે 200. તો જો અહીંયા મેં સીધું એપ્લાય કર્યું 320 અપોન 200 એટલે એવું 1.6 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. હવે એ 1.6ને આ ઇક્વેશનમાં મેં પુટ કરી દીધું. વોટર કન્ટેન્ટ આપણી પાસે અવેલેબલ હતું 0.14, તો 1+6 1.6 બરાબર અપોન 1+0.14 ઇક્વલ્સ ટુ 1.14 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. એ આપણો આન્સર છે, એ કરેક્ટ આન્સર છે, એ છે સી. 28th, ફોર અ ફૂલ્લી સેચ્યુરેટેડ સોઇલ ધ સ્પેસિફિક ગ્રેવિટી ઇઝ 2.7 એન્ડ વોટર કન્ટેન્ટ ઇઝ 20% એન્ડ ધ વોઇડ રેશિયો ઇઝ 0.18, ધેન ફાઇન્ડ આઉટ ધી ડિગ્રી ઓફ સેચ્યુરેશન, બરાબર? સ્પેસિફિક ગ્રેવિટી આપેલી છે, બરાબર? આ તમે જોઈ શકો છો સોમ આપેલા છે અહીંયા મેં, તો ધેર આર ચાન્સીસ કે તમને સોમ પણ પૂછાય. તો સમ પૂછાય તો કેવા પૂછાઈ શકે, કેવી રીતના પૂછાઈ શકે, અહીંયા મેં 2-3 એક્ઝામ્પલ આપેલા છે, આપણે જોઈ શકીએ. શું આપેલું છે? ગ્રેવિટી, સ્પેસિફિક ગ્રેવિટી 2.7, વોટર કન્ટેન્ટ આપેલું છે 20% અને વોઇડ રેશિયો આપેલું છે 0.18. સ્પેસિફિક ગ્રેવિટીને આપણે જીથી કરશું ઇન્ડિકેટ કરવું હોય તો, પછી વોટર કન્ટેન્ટને W થી અને વોઇડ રેશિયોને e થી આપણે ફાઇન કરવાનું છે. એ છે ડિગ્રી ઓફ સેચ્યુરેશન એટલે કે SR. તો એને રિલેટેડ એક ઇન્ટરલેશનનું ઇક્વેશન હતું આવું આપણી પાસે, E=W(g/SR). આમાંથી હું SRને કરતાં બનાવું તો W(g/E) થઈ જશે,
અને મેં ખાલી પછી વેલ્યુ મૂકી દીધી, વોટર કન્ટેન્ટ મને ખબર 20% છે, તો એને મેં 0.20 કર્યું ઇન્ટુ જી, જી એટલે સ્પેસિફિક ગ્રેવિટી 2.7 અપોન ઈ એટલે કે વોઇડ રેશિયો 0.8, આનો આન્સર આવ્યો 67.5% ઇન્ટુ 100, બરાબર. અને પર્સન્ટેજમાં કન્વર્ટ કરું કારણ કે પોરોસિટી ડિગ્રી ઓફ સેચ્યુરેશન પર્સન્ટેજમાં મળે, કેટલું મળશે 67.5. 29 અને લાસ્ટ ક્વેશ્ચન છે આ ચેપ્ટરનો, ફોર સોઇલ સેમ્પલ હેવિંગ વોઇડ રેશિયો ઓફ 1.026 ધેન વોટ શુડ બી ધ પોરોસિટી. એક સોઇલ સેમ્પલનો વોઇડ રેશિયો આપેલો છે, બરાબર, તો તમારે એની પોરોસિટી ફાઇન કરવાની છે. તો અહીંયા પણ ઇન્ટર રિલેશનવાળા જ ઇક્વેશન લગાડી શકો તમને, તમને જો ખ્યાલ હોય તો પોરોસિટી બરાબર સોરી વોઇડ રેશિયો ઇક્વલ્સ ટુ એન અપોન 1 - n. આ ઇક્વેશન જ્યારે તમને પોરોસિટી આપી હોય તો પોરોસિટીની વેલ્યુ મૂકી તમે વોઇડ રેશિયો ગોતી શકો, પણ અત્યારે તમને શું આપેલું છે, વોઇડ રેશિયો આપેલો છે અને પોરોસિટી ફાઇન કરવાનો છે. આના માટેનું ઇક્વેશન છે ઈ અપોન 1 + e, આની વેલ્યુ આપેલી છે, ઈ ને ઈ એની જગ્યાએ આપણે શું મૂકી દેવાનું છે, અહીંયા આપેલું છે 1.026, બેની વેલ્યુ મેં પુટ કરી દીધી, ઇક્વેશનનો આન્સર આવ્યો 0.506. લખી રાખ્યું ઈ એટલે વોઇડ રેશિયો અને એન એટલે પોરોસિટી. અહીંયા આપણું ચેપ્ટર 2 પણ ઓલમોસ્ટ કમ્પ્લીટ થાય છે. કોઈ પણ તમને ડાઉટ કોઈ લાગે તો કમેન્ટ સેક્શનમાં જરૂર તમે તમારું પોઈન્ટ આપી શકો છો. તો અત્યાર સુધી આપણે ચેપ્ટર્સ કમ્પ્લીટ કરેલા છે, અને આટલા ચેપ્ટર્સ આપણે કમ્પ્લીટ કર્યા પછી જો તમને કોઈ ડાઉટ હોય તો 100% તમે નીચે કમેન્ટ સેક્શનમાં જઈ ડાઉટ પૂછી શકો છો, અથવા તો મારા ઈમેલ આઈડી ઉપર તમે મને ક્વેશ્ચન તમારા શેર કરી શકો છો. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં જરૂરથી લાઇક કરજો, વિડીયોને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને આગળ શેર પણ કરજો.